હરે કૃષ્ણ. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું સ્વાગત છે. 6 વાગ્યા છે. આપણે મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ. ગુરુઓના આશીર્વાદ લઈએ, ભગવાનના આશીર્વાદ લઈએ. હા, આ બધું જરૂરી છે. આપણે આશીર્વાદ લઈએ તો આપણને પ્રેરણા મળે છે. પ્રાર્થના કરીએ ભગવાનને કે આપણને સમજવાની શક્તિ આપે. ભગવદ્ ગીતાને આટલું સરસ જ્ઞાન આપ્યું છે ભગવાને, તો એ સમજવાની આપણને શક્તિ આપે. ગુરુઓના પણ આશીર્વાદ લઈએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો આપણે આ જે પહેલો જ શ્લોક છે એ ગુરુ માટે છે. તો ગુરુઓ શું કરે આપણને? આપણે સાચા ગુરુ કરવા જોઈએ. આપણે ગઈકાલે એક શ્લોક જોયો તો તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. તો આપણે ગઈકાલે આ શ્લોક જોયો હતો. તો આપણને ગુરુ પાસે જઈએ છીએ તો ગુરુ જે છે અજ્ઞાન રૂપી અંધકારમાંથી આપણને જ્ઞાન રૂપી પ્રકાશમાં લાવે છે અને આપણી આંખો ઉઘાડે છે. આપણા શીલા પ્રભુપાદ છે, એમના ચરણોમાં પણ વંદન કરીએ આપણે કે આટલા સરસ આપણને જ્ઞાન આપીને ગયા અને આટલા સરસ પુસ્તકો આપીને આપણને ગયા અને કૃષ્ણ કોન્શિયસનેસ આપીને ગયા આપણને, કે આપણને આ અંધકારમાંથી, આપણને અજ્ઞાનમાંથી આપણે બહાર આવીએ અને જ્ઞાનનો પ્રકાશ ફેલાય. તો એ રીતે ગુરુ જે છે આપણને સાચા માર્ગે દોરે છે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. તો આ ભૌતિક જગતમાં ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેના પ્રચાર કાર્યની સ્થાપના કરી છે એવા શ્રી રૂપ ગોસ્વામી પ્રભુપાદ મને ક્યારે તેમના ચરણ કમળમાં આશ્રય આપશે. આજે અહીંયા બાજુમાં ફોટો દેખાઈ રહ્યો છે, રૂપ ગોસ્વામી છે, આપણા ષડ ગોસ્વામીઓમાં મુખ્ય ગોસ્વામી છે. અને એ પ્રાર્થના કરે છે કે મને ક્યારે ચરણ કમળમાં આશ્રય આપશો. તો આપણે એવી રીતે રૂપ ગોસ્વામીને પણ વંદન કરીને આપણે પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન તમે મને તમારા ચરણ કમળમાં ક્યારે આશ્રય આપશો. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ સમ સજીવમ. તો આધ્યાત્મિક ગુરુના ચરણારવિંદમાં તથા સર્વ વૈષ્ણવોના ચરણોમાં સાદર પ્રણામ કરું છું. શ્રી રૂપ ગોસ્વામીને તથા તેમના જ્યેષ્ઠ ભાઈ સનાતન ગોસ્વામીને, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ, શ્રી જીવ ગોસ્વામીના ચરણ કમળમાં સાદર પ્રણામ કરું છું. આ જે છે ષડ ગોસ્વામીઓ મુખ્ય ગોસ્વામીઓ છે, ઇસ્કોન સંપ્રદાયના મુખ્ય ગોસ્વામીઓ છે, આચાર્યો છે. સાધ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. હું શ્રી ભગવાન કૃષ્ણ ચૈતન્યને તથા પ્રભુ નિત્યાનંદને તેમજ શ્રી અદ્વૈત આચાર્ય ગદાધર શ્રીવાસ તથા અન્ય ઘોર ભક્તોને સાદર પ્રણામ કરું છું. તો જે વચ્ચે દેખાય છે એ ચૈતન્ય મહાપ્રભુ છે. એ પછી બાજુમાં બ્લુ ડ્રેસમાં છે એ નિત્યાનંદ પ્રભુ છે, એટલે બલરામજીનો અવતાર. જ્યારે ભગવાન આવે છે ત્યારે એમના પાર્ષદો સાથે આવે છે. આપણે જેવી રીતે વડાપ્રધાન દેશની મુલાકાત લેવાના હોય ને કોઈ રાજ્યની મુલાકાત લેવાના હોય તો કેવો એમની સાથે બધો રસાલો હોય ને, તો એ રીતે ભગવાનની સાથે પણ એમના ભક્તો જે છે એ હંમેશા સાથે હોય છે. એમના પાર્ષદો કહેવાય. તો એ બધા એમની સાથે હોય છે. તો ચૈતન્ય મહાપ્રભુ તો સ્વયં કૃષ્ણનો અવતાર હતા, ભક્ત અવતારમાં આવેલા હતા ચૈતન્ય મહાપ્રભુ. અને નિત્યાનંદ પ્રભુ જે છે બલરામજીનો અવતાર છે. અને આ બાજુમાં વ્હાઈટ ડ્રેસમાં છે એ ગદાધર પંડિત, અદ્વૈત પ્રભુ જે છે એ સદાશિવ અને વિષ્ણુનો કમ્બાઈન અવતાર છે. તો આ રીતે એ પછી આ બાજુ જે પિંક ડ્રેસમાં છે એ
ગદાધર પંડિત છે. તો એ સ્વયં રાધાજીનો અવતાર છે. અને આ વ્હાઈટ ડ્રેસમાં અહીંયા આ બાજુ છે તો એ નારદજીનો અવતાર છે, શ્રીવાસાદી. તો આ રીતે ભગવાન જ્યારે આવે છે એમના પાર્ષદોની સાથે આવે છે. શ્રી રાધા કૃષ્ણ પાદન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. તો રાધાજીની સખીઓ એવી લલિતા સખી, વિશાખા સખી, રાધાજી જે છે એમની સખીઓ સાથે, એમની સખીઓ જે છે રાધાજીની ભક્તિ કરે છે, રાધાજીને હેલ્પ કરે છે ભગવાન કૃષ્ણની ભક્તિ કરવામાં. તો આ રીતે એવી લલિતા સખી, વિશાખા સખીને પણ આપણે પ્રણામ કરવા જોઈએ. એ કેમ આપણે ભક્તોને યાદ કરવા જોઈએ. ભગવાનના ભક્તોને પણ યાદ કરીએ છીએ તો આપણી ચેતના શુદ્ધ થાય છે. અને હંમેશા આપણે જોયા કે ભગવાનનું જે આ જ્ઞાનની કૃપા છે એ આપણને અર્જુનજી દ્વારા મળી છે. તો અર્જુનજી પણ આપણે જોયું ને કાલે ભગવાનના ભક્ત છે ને મિત્ર છે, એટલે ભગવાનને જ્ઞાન આપ્યું છે. તો આપણે પણ એવી રીતે ભગવાનની કૃપા હંમેશા ભક્ત દ્વારા આપણી ઉપર આવતી હોય છે. તો તમને બધાને કોઈ આ મેસેજ માટે તમને કોઈએ કહ્યું હશે કે ભાઈ નહીં, આ જ્ઞાન લેવા જેવું છે, એટલે તમે બધા જે આ ક્લાસ કરવા માટે આવ્યા છો, જ્ઞાનની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. તો આપણે હંમેશા એક ભક્ત દ્વારા આવતી હોય છે કૃપા આપણી, હંમેશા ભગવાનની. પછી છે હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તો ભગવાન કૃષ્ણ કેવા છે? કરુણા સિંધુ દીનબંધો જગતપતે, ગોપેશ ગોપિકા કાંત, ગોપ બાળકો અને ગોપીઓના કાંત છે, રાધાકાંત છે, નમોસ્તુતે. તો એવા ભગવાનને પણ આપણે નમસ્કાર કરીએ. અને તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. તો આવા જે તપેલા સુવર્ણ સમાન દૈહિક કાંતિ ધરાવતા વૃંદાવનના જે મહારાણી છે રાધાજી, એમને પણ આપણે નમસ્કાર કરીએ અને એમને પણ સાદર પ્રણામ કરીએ. અને વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો સ્વયં વૈષ્ણવ જેવા કૃષ્ણ ભક્તોને પણ આપણે સૌને નમસ્કાર કરીએ. એવા સારા ભક્તો થઈ ગયા કે આપણને જેના દ્વારા જ્ઞાન મળ્યું છે. તો એવા ભક્તોને પણ આપણે દંડવત પ્રણામ કરીએ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. તો આપણે આ બધાને નમસ્કાર કરી અને આપણે આગળ વધીએ, મંગલતાને વધાવીએ આપણા ક્લાસમાં. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે આપણે સરસ ભગવાનના આશીર્વાદ અને લઈ અને પછી આપણે આગળ વધવું જોઈએ હંમેશા. તો આજનો અધ્યાય ખૂબ સરસ અધ્યાય છે, અધ્યાય 5 કર્મયોગ. હવે આપણે ગઈકાલે એક શ્લોક જોયો હતો. તો એ શ્લોકમાં હતું કે જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્યની તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણી લે છે તે આ શરીર ત્યજ્યા પછી ક્યારે પુનર્જન્મ થતો નથી. આ ભૌતિક જગતમાં ફરીથી પાછો આવતો નથી એવું કહી રહ્યા છે ભગવાન. ગઈકાલે આપણે જોયું હતું. તો પછી આપણે એક શ્લોકમાં ભગવાને કહ્યું કે જે મારી દિવ્ય પ્રકૃતિને જાણી લે છે એનો પુનર્જન્મ થતો નથી. અને કોને પામે છે? મારા સનાતન ધામને પામે છે, એવું ભગવાને કહ્યું હતું. તો આપણે ભગવાનનું સનાતન ધામ ક્યાં છે એ પણ આપણે જોઈએ પહેલા, અને પછી આપણે આ 5મા અધ્યાય ઉપર આપણે આગળ વધીશું. તો મારી સ્ક્રીન દેખાઈ રહી છે બધાને? હરે કૃષ્ણ. હા. તો આપણે બધા જે છીએ ને, જો હવે અહીંયા આપણે 3 રાઉન્ડ દેખાઈ રહ્યો છે નીચે બ્લેક કલરનું, એ ભૌતિક જગત છે.
પછી એની ઉપર આ જે દેખાઈ રહ્યા છે એ વૈકુંઠના ગ્રહો છે બધા, જે પીળા કલરના બધા દેખાઈ રહ્યા છે એ વૈકુંઠના ગ્રહો છે. ભગવાન ક્યાં રહે છે, ભગવાનનું સનાતન ધામ ક્યાં છે? આપણે જોયું હતું ને, ભગવાન વ્યક્તિ રૂપે પણ હાજર છે. આપણે 3 અનુભૂતિના તબક્કા જોયા હતા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. પરંતુ આપણે એવા ભગવાન સુધી પહોંચવાનું છે, નહીં કે બ્રહ્મમાં ભળી જવાનું, કે પ્રકાશમાં ભળી જવાનું. અત્યારે આજકાલ એવી ફિલોસોફી ચાલી રહી છે કે ભાઈ મૃત્યુ પછી આત્મા જે છે ને એ બ્રહ્મમાં ભળી જાય છે, એકાકાર થઈ જાય છે. પણ એવું નથી. બ્રહ્મ સુધીનો જે સાક્ષાત્કાર છે એ અપૂર્ણ સાક્ષાત્કાર કહેવાય છે. તો આપણે તો પરમાત્મા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન વ્યક્તિ રૂપે હાજર છે, એમના સનાતન ધામમાં રહી રહ્યા છે. અત્યારે પણ અનેક બ્રહ્માંડોમાં ભગવાનની અનેક લીલાઓ ચાલતી હશે. અને આપણે બધા જે છીએ અત્યારે ભૌતિક જગતમાં છીએ, મટીરિયલ વર્લ્ડમાં. તો આપણે બધા ક્યાં છીએ? તો હું થોડું ક્લોઝ કરું તો તમને બધાને દેખાશે. તો આપણે અહીંયા જો 7મા નંબર ઉપર ભૂર લખેલું છે. ભૂર એટલે અર્થ, ભૂરલોક. પછી એની ઉપર જે છે બીજા 6 લોક છે: ભુવર, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપોલોક અને સત્યલોક. તો આપણે 7મા નંબર ઉપર છીએ. તો ભૂર અને ભુવરલોક છે એ મધ્યલોક કહેવાય છે, અને ઉપરના બધા જે છે એ સ્વર્ગલોક કહેવાય છે, અને નીચેના જે છે એ બધા પાતાળ લોક કહેવાય છે. તમે બધાએ કદાચ સાંભળ્યું પણ હશે. તો ઉચ્ચતર, મધ્ય અને નિમ્ન, તો એવી રીતે. અને સ્વર્ગલોક, મધ્યલોક અને પાતાળલોક, એવી રીતે તમે બધાએ સાંભળ્યું હશે. તો આપણે બધા ક્યાં છીએ? મધ્યલોક, ભૂરલોકમાં. અર્થ ઉપર છીએ કે ધ અબોર્ડ ઓફ હ્યુમન બીઈંગ્સ એન્ડ અધર મોર્ટલ્સ, એટલે કે જ્યાં જન્મ અને મૃત્યુ થાય છે. એકચ્યુઅલી તો જન્મ અને મૃત્યુ બધા જ ગ્રહો પર થાય છે, પરંતુ જેને કહેવાય ને કે આપણે અહીંયા બધા એમાં પશુઓ, પક્ષીઓ, સ્થળચર, જળચર બધા જ જીવાત્માઓ આવી ગયા. અને આપણે જોઈએ કે આ ભૌતિક જગતની રચના કેવી રીતે થાય છે. તો ભગવાન કૃષ્ણ જે છે, ભગવાન કૃષ્ણ એમાંથી ભગવાન એમનો વિસ્તાર કરે છે મહાવિષ્ણુ તરીકે. અને વિષ્ણુ ભગવાન જે છે એ ભગવાન કૃષ્ણનો અવતાર છે, એટલે કે અંશ. એટલે ભગવાન આ અંશ દ્વારા આ બધી આજે આપણે કાલે જોયું ને, પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિનો હું કંટ્રોલર છું. તો આ બધું કામ કેવી રીતે ચાલી રહ્યું છે? ભગવાનની રાજ્ય સરકાર ચાલી રહી છે. અને રાજ્ય સરકારમાં ભગવાન જે છે એમના બધા જે વિસ્તારો કરે છે, અને એમના અંશો જે બધા છે એના દ્વારા આ બધું ભગવાનની રાજ્ય સરકાર ચાલી રહી છે, ને એના દ્વારા બધું કારોબાર જે છે એ ચાલી રહ્યો છે. તો આપણે જોઈએ કે ભગવાન એમનો વિસ્તાર કરે છે મહાવિષ્ણુ, એટલે કે કારણોદક્ષાય વિષ્ણુ. આજે આપણે જોઈ રહ્યા છીએ, અમારો કર્સર ફરી રહ્યો છે, એ કારણોદક્ષાય વિષ્ણુ છે. અને જ્યારે કારણોદક્ષાય વિષ્ણુ ભગવાન જ્યારે શ્વાસ છોડે છે બહાર એમનો, ત્યારે એમના શ્વાસમાંથી અનેક, એટલે એમના જે ચામડીના રંધ્રો હોય ને, આપણે જે છિદ્રો કહેવાય, તો એ છિદ્રોમાંથી અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. આપણે આજે અત્યારે તમે ગોલ્ડન બોલ્સ જોઈ રહ્યા છો, એ અનેક બ્રહ્માંડો છે. એવું નહીં કે 2-4 બ્રહ્માંડો, અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. આપણને એમ થાય કે ભાઈ પૃથ્વી ખાલી આપણે બધા છીએ, પૃથ્વી ઉપર જ છીએ, ને બીજા ગ્રહો ઉપર કોઈ પોપ્યુલેશન નથી કે કોઈ વસ્તી નથી, એવું નથી. બધા જ ગ્રહો ઉપર અનેક પોપ્યુલેશન છે, અલગ અલગ પોપ્યુલેશન છે. તો આવી રીતે અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને આ બ્રહ્માંડો કારણોદક્ષાય વિષ્ણુ ઉત્પન્ન કરે છે. અને એ પછી ભગવાન જે છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ, આ ભગવાન છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે એમનો વિસ્તાર કરે છે. કારણોદક્ષાય વિષ્ણુ જે છે એ બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે. એ પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે એ એમની આ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, અને આ ગર્ભોદક્ષ સાગરમાં ભગવાન શયન કરી રહ્યા છે. અને આ એમની નાભીમાંથી ભગવાન જે છે એ વિશ્વ કમળ ઉત્પન્ન કરે છે.
હા, વિશ્વને ઉત્પન્ન કરે છે. આ વિશ્વ જે આપણે જોઈએ છે, આખું વિશ્વ એ કમળના આકારમાં છે. અને કમળના આકારમાં એમની આ જે હવે નાભી કમળ ઉત્પન્ન થાય છે એમની નાભીમાંથી, તો એ આ નાભીની અંદર આ ગ્રહો આવેલા છે. નાભી આ કમળની જે દાંડી જે છે ને, એમાં એની અંદર ભગવાન આ ગ્રહો આવેલા છે. આપણા જે 14 લોક જોઈએ છે ને, એ 14 લોક છે એ આ કમળની દાંડીની અંદર આવેલા છે. અને સૌથી ઉપરનો લોક કયો છે? સત્યલોક, બ્રહ્મલોક કહેવાય ને. સત્યલોક જે ઉપર સૌથી ઉપર છે એ બ્રહ્માજીનો લોક છે. અને આપણે આ પૃથ્વીથી ઉપર બીજા 6 ગ્રહો છે, 6 લોક છે, અને પૃથ્વીથી નીચે બીજા 6 લોક છે. અને આપણે બધા જે છીએ અત્યારે પૃથ્વી ઉપર છીએ. જો આપણે ભક્તિ કરીએ વધારે, જેમ જેમ ભક્તિ કરતા જઈએ અને આપણી શુદ્ધિકરણ થતું જાય, એમ આ બધા ગ્રહોમાં આપણે ટ્રાન્સફર થતા જઈએ, ઉચ્ચ ગતિ કરતા જઈએ. પરંતુ ભગવાને એક શોર્ટકટ પણ બતાવ્યો છે, 8મા અધ્યાયમાં, કે જો આ જન્મમાં જ તમારે આપણે પૃથ્વી ઉપરથી સીધા ભગવાન પાસે જવું હોય તો કેવી રીતે જવાનું? તો એ રીતે ભગવાને 8મા અધ્યાયમાં શોર્ટકટ જોયો છે, તો આપણે એ પણ જોઈશું. પરંતુ આપણે કેવું, આપણે સ્કૂલમાં ભણતા ત્યારે આપણે બધા અ બ કડ, આપણે ગુજરાતીમાં હોય તો અ બ કડ ઓલા ક્લાસને નામ આપવામાં આવતું, ધોરણોને. અને ઇંગ્લિશમાં હોય તો પછી ABCD, પછી એ ક્લાસમાં બધાને હોશિયાર વિદ્યાર્થીઓને રાખવામાં આવે, પછી બી ક્લાસમાં જરા એવરેજ વિદ્યાર્થીઓને નાખવામાં આવે, અને પછી તો ઠોઠ નિશાળિયા હોય એ બધાને પાછળના ક્લાસોમાં, એટલે પછી એ ક્લાસ હોય એ હોશિયાર વિદ્યાર્થીઓ હોય એમાં. તો એવી રીતે જ અહીંયા પણ જે છે ને આ બધા ગ્રહોમાં એવી રીતે જે આધ્યાત્મિક પ્રગતિમાં જે હોશિયાર હોય, ઉચ્ચ હોય, એ પ્રમાણે ટ્રાન્સફરિંગ કરવામાં આવે છે. પરંતુ આપણે આ બધા ધોરણો પાસ કરીને ભગવાન પાસે જવું છે, કે ભગવાને શોર્ટકટ બતાવ્યો, ભક્તિનો માર્ગ બતાવેલો છે, તો આપણે જો એ દ્વારા આપણે, એટલે કે લિફ્ટનો ઉપયોગ કરીને જવું છે, કે પછી આ બધા ધોરણો પાસ કરીને સીડી ચડીને જવું છે, એ આપણે નક્કી કરવાનું. તો આપણે જેમ જેમ ભગવદ્ ગીતાને આપણે જાણીશું એમ આપણે ચર્ચા કરતા રહીશું. તો આજે ભગવાન જે છે એમની આખું આ જે વિશ્વ કમળ ઉત્પન્ન કરે છે, અને એ બ્રહ્માજીનો લોક છે, એ સૌથી આ ભૌતિક જગતનો ઉચ્ચ લોક કહેવાય છે. તો આપણે બધા જે છીએ અહીંયા ભૂર લોકમાં છે. અને આ જે રચના આપણે બધા પણ ભગવાનની પાસે હતા, પરંતુ ભગવાન પાસે જ્યારે આપણને એમ થયું, આપણને જરા ઈચ્છા આપણે વ્યક્ત કરી કે ભાઈ ભગવાન એકલા જ કેમ કંટ્રોલ કરે, આપણને મારે પણ કંઈક કંટ્રોલ કરવું છે, સ્વતંત્રતા ભોગવવી છે. તો આ રીતે આપણે પણ બધી ઈચ્છાઓ વ્યક્ત કરી, અને થોડી ઘણી ભૂલો કરી. તો એટલા માટે આપણા બધા માટે આ ભૌતિક જગતની રચના કરવામાં આવી છે. આપણે બધા પણ ભગવાન પાસે હતા, પણ અહીંયા આવી ગયા છીએ. તો એટલા માટે અને મનુષ્ય જીવન કેમ આપવામાં આવે છે, કે આપણે ભક્તિ કરી અને ભગવાનની સેવા કરી અને આપણે ભગવાન પાસે પહોંચવાનું હોય છે. તો આ રીતે, અને કેવી રીતે પહોંચવાનું હોય છે? જો આ કડી દેખાય છે, આ કડી કઈ છે? શું દેખાઈ રહ્યું છે? આપણે કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કયો યજ્ઞ કરવાનો છે આપણે? આપણે ક્લાસ પછી શું કરીએ છીએ? જપ યજ્ઞ. જપ યજ્ઞ કરવાનું છે. તો આ રીતે જપ યજ્ઞ કરીને, કળિયુગમાં પોસિબલ નથી ને બધા યજ્ઞ કરવા. આપણે જોયું હતું સતયુગમાં તપ યજ્ઞ કરતા હતા, દ્વાપર યુગમાં આપણે આ કરતા હતા, મંદિરોની વિગ્રહ પૂજાની હતી, ત્રેતા યુગમાં બધા અગ્નિહોત્ર યજ્ઞો કરતા હતા ભગવાનને પામવા માટે. પણ એ બધા યજ્ઞો હવે પોસિબલ નથી, એવું વાતાવરણ આપણને પોસિબલ નથી. એટલે કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવીને ગયા અને એકદમ સિમ્પલ હોમવર્ક આપીને આપણને ગયા છે ભગવાન. તો પણ આપણાથી થતું નથી. અને આપણે ગઈકાલે જોયો ને, સમયનો ચાર્ટ જોયો આપણે, કે સમય કેટલો ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે આપણા સમયને ક્યાં ઇન્વેસ્ટ કરવો એ આપણે નક્કી કરવાનું છે. તો આ જો હરે કૃષ્ણની આ લાઈન જે છે એ કરી અને પછી આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. અને આ જે છે આ ભૌતિક જગતના બધા આવરણો છે, અર્થ, વોટર, ફાયર, એર. હવે આ અર્થનું જે લેયર છે એના કરતા પણ વોટરનું લેયર 10 ગણું વધારે છે. એક લેયર કરતા બીજું લેયર જે છે એ 10 ગણો એનો જે ફેલાવો છે, એનું જે મેજરમેન્ટ છે એ 10 ગણું વધારે હોય છે.
એટલે અર્થ કરતા વોટરનું લેયર જે છે એ 10 ગણું વધારે છે, વોટર કરતા ફાયરનું લેયર 10 ગણું વધારે છે, એ પછી ઈથર, ફોલ્સ ઈગો અને મહત્તત્વ. તો આ રીતે આપણે જે ભૌતિક જગત આજે છે આપણે અહીંયા રહી રહ્યા છે ભૌતિક જગત. જો હવે ભૌતિક જગતમાં પણ સ્વર્ગ લોક છે ને એ બધા દેવી દેવતાઓના લોક છે અને એ પણ ભૌતિક જગતમાં આવેલા છે. સ્વર્ગ લોક કહેવાય, દેવી દેવતાઓના લોકને સ્વર્ગ લોક કહેવાય. તો દેવી દેવતાઓના લોક પણ ભૌતિક જગતમાં. તો આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ તો એ ભૌતિક કહેવાય, પણ જ્યારે કૃષ્ણની પૂજા કરીએ છીએ તો એ આધ્યાત્મિક થઈ જાય છે. ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલું જે કંઈ પણ આપણું કર્મ છે એ આધ્યાત્મિક બની જાય છે અને આપણા અકાઉન્ટમાં જમા થતું હોય છે. તો હવે આ જે છે જો અહીંયા દૈવી લોકમાં માયા, ત્રિગુણી માયાને ભગવાને દૈવી માયા કહી છે. દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા. તો ભગવાન કહે છે મારી આ દૈવી માયાને, આગળ કહે છે ભગવાન અધ્યાયમાં કે મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ મારામાં જે મનને એકાગ્ર કરે છે એ આ દૈવી માયાને જીતી જાય છે. તો આપણે આ 3 ગુણોની બનેલી દૈવી માયા જે છે એને જીતવાની છે. માયા તો ઉભા જ છે માતાજી કે આપણે આ જે ભૌતિક જગત છે ને એને કિલ્લો છે અને આ કિલ્લામાંથી આપણે બહાર નીકળીને ભગવાન પાસે પહોંચવાનું છે. તો દુર્ગા માતા જે છે, દુર્ગ એટલે કિલ્લો, અને આ કિલ્લાને વિંધી અને આપણે બહાર નીકળવાનું છે. અને આ દુર્ગા માતા જે છે આ ભૌતિક જગતની અધિષ્ઠાતા દેવી છે. જો અહીંયા શિવલોક પણ છે. તો આખું વિશ્વ છે એનો આકાર કેવો છે? કમળ જેવો છે. અને પછી કમળની દાંડીની અંદર આ બધા ગ્રહો આવેલા છે, લોક આવેલા છે, 14 લોક. અનેક ભજનોમાં પણ ઉલ્લેખ છે 14 લોક ભુવનનો સ્વામી, મારો નાથ. એટલે આ રીતે ભજનોમાં પણ ઉલ્લેખ થતા હોય છે 14 લોકના. તો આપણે આ રીતે ભગવાન જે છે કારણોદક્ષાય વિષ્ણુ એમનો જ્યારે શ્વાસ છોડે છે ત્યારે અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. આપણે આ જે ગોલ્ડન બોલ્સ જોઈ રહ્યા છે એ બ્રહ્માંડો છે, અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન પાછો એમનો વિસ્તાર કરી અને બ્રહ્માંડોને ધારણ કરે છે અને એમાં વૈવિધ્ય ઉત્પન્ન કરે છે. અને પછી પાછો ભગવાન એમનો ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે, જો અહીંયા ક્ષીરોદક્ષાય વિષ્ણુનો આ ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન અણુને પરમાણુમાં એટલે આખા વિશ્વનેમાં વ્યાપ્ત થાય છે. ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન અણુ અને પરમાણુમાં વ્યાપ્ત થાય છે. તો આપણા હૃદયમાં પરમાત્મા તરીકે રહેલા ભગવાન છે એ કોણ છે? ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન આપણા હૃદયમાં રહે છે. અને જ્યારે આ બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય ત્યારે ભગવાન જે છે શ્વાસ અંદર લે અને પછી પ્રલય થાય. તો આપણો આ જે કળયુગ પૂરો થાય અને 4 યુગ આપણે ગઈકાલે જોયા હતા સમયનો ચાર્ટ. બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય એટલે ભગવાન શ્વાસ અંદર લે અને પછી એ મહાપ્રલય કહેવામાં આવે એને. તો હવે આપણે અહીંયા જો આગળ જઈએ તો એક આ બોર્ડર દેખાઈ રહી છે. તો એ બોર્ડર શું છે? આ બોર્ડર છે એ બ્રહ્મ જ્યોતિ છે. આ જે વ્હાઈટ પાર્ટ દેખાઈ રહ્યો છે ને તમને બધાને, એ બ્રહ્મ જ્યોતિ છે. ભગવાનના શરીરમાંથી જે દેદીપ્યમાન તેજ નીકળે છે એ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. અને અમુક સંન્યાસીઓને ધ્યાન યોગ જે કરતા હોય એ લોકો આવી રીતે બ્રહ્મમાં ભળી જવાની જે યોગ અને સાધના કરતા હોય, પરંતુ એ જે સંન્યાસીઓ હોય છે એ બધા આ ભગવાનની સેવા કરવાનો મોકો આધ્યાત્મિક જગતમાં ચૂકી જાય છે કે ભાઈ બ્રહ્મમાં ભળી જવાનું, પ્રકાશમાં ભળી જવાનું. પરંતુ જે આ સંન્યાસીઓ એવી પણ આપણે જોયું ને કે 3 તબક્કા છે, તો એવા ભગવાન છે, ભગવાનની સેવા કરવા માટે આપણે અહીંયા પહોંચવાનું છે ગોલોકધામ. આપણે આગળ જોઈએ ઉપર. તો આ બ્રહ્મજ્યોતિ દ્વારા ભગવાન જે છે એ ઢંકાયેલા છે. જો એ બ્રહ્મજ્યોતિ અને આ ભૌતિક જગતની વચ્ચે આ સદાશિવ લોક આવેલું છે, એટલે કે મહાવિષ્ણુ અને શિવજીનો અવતાર છે સદાશિવ. અને પછી એમાંથી પાછા શિવજી. તો આ રીતે છે. અને પછી આપણે થોડા ઉપર જઈએ તો આ જે છે વૈકુંઠ
ગ્રહો છે બધા. વૈકુંઠ જે છે ને એ ભગવાનની ઓફિસ છે. તો હવે આ જે ગોલોકધામની આ જે કમળની પાંદડીઓ તમને જે દેખાઈ રહી છે ને એ બધા વૈકુંઠના ગ્રહો છે. મારો કર્સર ફરી રહ્યો છે, પરંતુ એને અલગથી આપણે અહીંયા બતાવેલું છે. તો આ જે કમળના જે આ કમળની પાંદડીઓ જે છે એ બધા અલગ અલગ ગ્રહો છે વૈકુંઠના. અને વૈકુંઠમાં ભગવાન જે છે એ લક્ષ્મીજી સાથે બિરાજમાન થાય છે, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે. અને લક્ષ્મીજી ભગવાનની સેવા કરતા હોય છે. અને આ બધા જે વૈકુંઠના જે બધા ગ્રહો છે એના અધિષ્ઠાતા કોણ હોય છે? કે જે ભગવાને અવતારો આપણે જોયું ને, ભગવાનના લીલા અવતારો, ગુણા અવતારો, યુગા અવતારો, મન્વંતરો. તો એ બધા જે અવતારો જે થાય છે એના અધિષ્ઠાતા, જે ભગવાન એમના પોતાનો વિસ્તાર કરે છે, એ વિસ્તાર કરીને જે ભગવાનનું સ્વરૂપ પ્રગટ થાય છે એ બધા આ ગ્રહોના અધિષ્ઠાતા હોય છે. હરે કૃષ્ણ. કોઈને ત્યાંથી અવાજ આવી રહ્યો છે, પ્લીઝ મ્યુટ કરજો. તો જો આ ભગવાન જે છે ને એમના આ વિસ્તારો જે કરે છે ને એનું અહીંયા કોષ્ટક આપેલું છે. તો આ જે કોષ્ટક છે એ આ ભગવાન કૃષ્ણ, પછી ભગવાન કૃષ્ણમાંથી એમને જે પહેલા ભગવાને રાસલીલામાં પોતે વિસ્તાર કર્યો, અનેક ગોપીઓ સાથે, અલગ અલગ ગોપીઓ સાથે પોતે અલગ અલગ વિસ્તાર કર્યો ભગવાને. એને પછી ભગવાનનો જે પ્રથમ વિસ્તાર છે બલરામજી એટલે કે નિત્યાનંદ પ્રભુ. અને એ પછી એમનામાંથી બીજા 4 વિસ્તારો થાય છે, વસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. અને એ પછી આવે છે જો પછી વસુદેવમાંથી એ પછી જો અહીંયા નીચે છે કે આપણે આ જે પુરુષ અવતારો કહેવાય, આપણે જે જોયું ને કારણોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ, તે એ પુરુષ અવતારો કહેવાય. અને એ પછી ભગવાન જે વસુદેવમાંથી આ બધા જે છે વિસ્તારો ભગવાને કર્યા, પછી સંકર્ષણમાંથી વિસ્તારો કર્યા, પ્રદ્યુમ્નમાંથી, પછી અનિરુદ્ધમાંથી, અને આ રીતે જો અહીંયા કારણોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. પછી એમાંથી પણ પાછા જેને કહેવાય ને કે આ બધા ભગવાનના લીલા અવતારો છે. લીલા અવતારોમાં જો આપણે કાલે બધા 10 અવતારો જોયા હતા ભગવાનના. તો આ રીતે આ બધા જે છે નારદજી છે, મત્સ્ય અવતાર, નરસિંહના અવતાર. તો આ બધા જે અવતારો જે છે દત્તાત્રેય ને આ બધા જે ભગવાને અવતારો લીધા એ બધું ખૂબ સરસ ભાગવતમમાં વર્ણન આપેલા છે. પછી આ બધા ગુણા અવતારો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ભગવાનના ગુણા અવતારો કહેવાય. તો બ્રહ્મા જે છે એ રજોગુણનું પ્રાધાન્ય કરે છે, પછી વિષ્ણુ જે છે એ સત્વગુણનું પ્રાધાન્ય કરે છે, અને શિવજી છે એ તમોગુણનું પ્રાધાન્ય કરે છે. એ પછી ભગવાનના લીલા અવતારો, યુગા અવતારો, મન્વંતર અવતારો, સત્યાવેશ અવતારો. તો આ રીતે ભગવાને અવતારો લે છે અને પછી પ્રગટ થાય છે વિશ્વમાં. તો આ રીતે જે આ કમળની પાંદડીઓ છે ને એ બધા વૈકુંઠના ગ્રહો છે. આ જે આ બધા દેખાય છે ને પાંદડીઓ એ વૈકુંઠના ગ્રહો છે. અને ભગવાનનું જે ગોલોકધામ જે છે ભગવાનનું, એ આ કમળની જે અંદરની આ જે દેખાય છે ને એ ભગવાનનું ધામ છે, એ ગોલોકધામ કહેવાય. તો આ રીતે વૈકુંઠ જે છે ને એ ભગવાનની ઓફિસ છે, કે જે ઓફિસમાં આપણે કેવું હોય કે ભાઈ બધા યસર કરતા હોય, સુટેડ બુટેડ થઈને આપણે જવું પડે, બૂટ પહેરીને, આમ એટલે આમ કેવું આમ જેને કહેવાય ને ફોર્માલિટી, આપણે ફોર્માલિટી કહીએ એને, તે બધી ફોર્માલિટી નિભાવવી પડે ઓફિસમાં. એવી રીતે અહીંયા પણ ભગવાન બધી ફોર્માલિટી અને બધા ગ્રહોમાં, કયા ગ્રહોમાં શું ચાલી રહ્યું છે ને કયા બ્રહ્માંડમાં શું ચાલી રહ્યું છે ને શું કરવાનું છે ને એ બધા જે બધું જે ભગવાન ચર્ચા કરે એ બધી અહીંયા વૈકુંઠ જે છે એ ઓફિસ છે. અને ભગવાન ગોલોકધામમાં, અને ભગવાન અહીંયા છે રાધાજી સાથે બિરાજમાન થાય છે માધુર્ય ભાવમાં. તો આ રીતે ભગવાન અહીંયા રાધાજી સાથે બિરાજમાન છે ગોલોકધામમાં. અને અહીંયા ગોલોકધામમાં કેવું હોય કે આપણે કેવા આપણા ઘરમાં આપણે કેઝ્યુઅલ રીતે રહેતા હોઈએ, બહુ તૈયાર થઈને ન ફરીએ આપણે ઘરમાં, અને આપણે કેઝ્યુઅલ ડ્રેસમાં જ હોઈએ આપણે ઘરમાં, અને કેવા આમ બધું એકદમ ઇઝી ગોઈંગ જતું હોય આપણા ઘરમાં આપણે. હરે કૃષ્ણ. કોઈના ત્યાંથી પ્લીઝ મ્યુટ કરજો, બહુ અવાજ આવી રહ્યો છે. તો
આપણે આ ગોલોકધામમાં ભગવાન જે છે એકદમ કેઝ્યુઅલ ઓલામાં હોય છે. તો ભગવાન ગોપ બાળકો સાથે લીલાઓ કરતા હોય, ગોપીઓ સાથે લીલા કરતા હોય, રાધાજી એમની સેવા કરતા હોય. અને નંદ બાબા યશોદામાં તો બધા કે ભાઈ મારો કાનુડો, મારો કાડુનો, મારા કાનુડાને તો આ ભાવે, પેલું ભાવે, એને તો આ જોઈએ. એવી એકદમ જેને કહેવાય ને કે હવે આપણે મોટો કોઈ બિઝનેસમેન હોય અને પોતાના ઘરમાં કેવું કે એના પૌત્રો સાથે એ ઘોડો પણ રમતો હોય ને, રમત પણ રમતો હોય ને, એને રમાડે પણ કરાને. તો આ રીતે ભગવાન પણ એમના ગોલોકધામમાં આવી રીતે કેઝ્યુઅલ રહેતા હોય છે બધા ભક્તોની સાથે. જો કેટલો આનંદ કરવા મળે. આપણે પણ ત્યાં પહોંચી જઈએ ભગવાન પાસે તો કેટલો આનંદ. તો આવો ભગવાનની સેવા કરવા માટે હંમેશા બધા તત્પર હોય. અને ત્યાં કોઈ છે ને ગોલોકધામમાં ભગવાનને ભગવાન તરીકે કોઈ જાણતું જ નથી. તો ભગવાન તરીકે એટલે આમ ખબર ના હોય કે ભાઈ આ પૂર્ણ પુરુષોત્તમ છે. નહીં, આ તો મારો લાલો, આ તો મારો કાનુડો, આ તો મારો પ્રાણનાથ. ગોપીઓ કે ભાઈ નહીં, આ તો મારા પ્રાણનાથ છે. એવી રીતે આ ભગવાનની સાથે બધા હંમેશા એવી રીતે આમ વ્યવહાર કરતા હોય. જો અહીંયા પછી આજુબાજુમાં છે ને આ બધા શ્લોકોનો રેફરન્સ, જે શાસ્ત્રોમાંથી આ બધું વર્ણન, જે ભગવાનના ધામનું વર્ણન ને બધું કરેલું છે, તો એ બધા શાસ્ત્રોનો રેફરન્સ આપેલો છે અહીંયા નીચે. આ બધું લખેલું છે. પદ્મ પુરાણ, બ્રહ્મ સંહિતા, વિષ્ણુ પુરાણ. તો આ બધા જે બાજુમાં આપેલું છે ને એ આ રીતે આપેલું છે. શાસ્ત્રોના જે રેફરન્સ છે એ બધા આપેલા છે કે કયા શાસ્ત્રોમાંથી આ બધા રેફરન્સ લેવામાં આવેલા છે. તો આપણે બધાએ આ ભૌતિક જગતમાંથી નીકળી અને આપણે આને પાર કરવી અને આપણે ગોલોકધામ સુધી પહોંચવાનું છે. જો આ કડી અહીંયા આપણને દેખાઈ પણ રહી છે આખી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ કડી જે છે કડી દ્વારા આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. તો આપણા સનાતન ધામ જે ભગવાન વારે વારે આગળ પણ ઉલ્લેખ કરશે કે મારા સનાતન ધામને તું પામીશ, મારા સનાતન ધામને તું પામીશ. અર્જુનને પણ કહી રહ્યા છે ને એ દ્વારા આપણને પણ કહી રહ્યા છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન શેના માટે આપવામાં આવેલું છે? કે આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ. તો આજે આપણે ખૂબ સરસ જોવાનું છે અધ્યાય 5. ખૂબ સરસ અધ્યાય છે આજનો પણ. શીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. તો કર્મયોગ, પાછો કર્મયોગ આવ્યો. તો આ અધ્યાયમાં ભગવાન સંન્યાસ કે કર્મયોગ એનું મહત્વ સમજાવશે. કર્મયોગ સંન્યાસ કરતા સરળ છે એ આપણને ભગવાન સમજાવશે કે કર્મયોગ સરળ છે કે સંન્યાસ યોગ સારો છે. એ આપણને અધ્યાયમાં ભગવાન સમજાવશે. નિષ્કામ કર્મ માટે સમજાવશે અને ભગવાન ઉપર જો આપણે ધ્યાન કેન્દ્રિત કરી અને આપણે કેવી રીતે મુક્તિને પ્રાપ્ત કરવી એ અધ્યાયનો સાર છે અને આપણને સમજાવશે ભગવાન. ચલો, નિષ્કામ કર્મ એટલે શું? હરે કૃષ્ણ. નિષ્કામ કર્મ થોડું બધું યાદ રાખવાનું. આપણે પછી આપણે આગળ જઈએ જેમ જેમ એમ પછી ભૂલી નહીં જવાનું. આપણે કર્મના પ્રકારો જોયા હતા. ચલો કરો. વિકર્મ એટલે શું? પ્રકૃતિના કાયદાનો ભંગ કરીએ. યસ, ભગવાનના કાયદાનો ભંગ કરીએ, પ્રકૃતિના કાયદાનો ભંગ કરીએ, શાસ્ત્રોના નિયમોનું પાલન ન કરીએ અને પછી આપણે જે કર્મ કરીએ તો એને વિકર્મ કહેવાય. એટલે કે ખરાબ કર્મ, પાપ પૂર્ણ કર્મ. અને પછી કર્મ. તો કર્મ એટલે શું? જો આ બધા કોન્સેપ્ટ છે ને આપણા ક્લિયર થવા જરૂરી છે, નહીં તો આપણને ભગવદ્ ગીતા સમજાશે જ નહીં. કર્મ એટલે કે આપણે આ જગતમાં, ભૌતિક જગતમાં રહીને પણ જે આપણે સારા કર્મો કરીએ, આપણે પુણ્ય કર્મો કરીએ, સત્કર્મો કરીએ, એ પછી આપણે તો એ બધા જે કર્મ એને કર્મ કહેવાય. પરંતુ એ કર્મ ક્યારે યોગ બને કે જ્યારે એ કર્મને આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ, આપણી ભાવનાને ચેન્જ કરીને કર્મ કરીએ તો એ કર્મયોગ થયો કહેવાય. અને કર્મયોગ એટલે કે ભક્તિ યોગ. જ્યારે આપણે એવા કર્મો કરીએ, જ્યારે ભગવાનની પ્રસન્નતા અર્થે, ભગવાનની પ્રીત્યર્થે આપણે કર્મ કરીએ તો એ કર્મયોગ થયો કહેવાય.
હા, યોગ એટલે શું? હરે કૃષ્ણ. ભગવાન સાથેનું મિલન. હા, ભગવાન સાથેનું જોડાણ. આખું ભગવદ્ ગીતાનું જ્ઞાન તમે સમજશો પછી તમને ખબર પડશે કે ભાઈ આખી ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને શેના માટે આપેલું છે કે આપણે બધા ભગવાન સાથે જોડાઈ શકીએ અને ભગવાન પાસે પહોંચી શકીએ. હા, તો એટલા માટે આ જે કર્મયોગ છે એ પછી આવે છે નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે કે આપણી સ્વાર્થ અને ઈચ્છા વગર આપણે જે કંઈ પણ કરીએ, ભગવાનની ભક્તિ પણ આપણે જો સ્વાર્થ અને કોઈ આપણી ઈચ્છા વગર કરીએ તો એ નિષ્કામ કર્મ થયું કહેવાય. આજે ભગવાન નિષ્કામ કર્મ વિશે સમજાવશે અર્જુનજીને. ફળની અપેક્ષા વિના. હા, ખૂબ સરસ. તો આપણે તો શું કરીએ છીએ પણ, હે ભગવાન મને આ આપી દે, પેલું આપી દે, આ આપીશ તો મારો આ પ્રોજેક્ટ પૂરો કરાવીશ તો હું તને આટલા રૂપિયાનું દાન કરીશ, આટલી મીઠાઈ ચડાવીશ, આટલા નાળિયેર ચડાવીશ. કેટલી બધી આપણે તો લાંચ રૂશ્વત આપતા હોય છે ને ભગવાનને. પરંતુ મનના ખૂણે એક એવી ઈચ્છા હોય છે, એમાં ખોટું પણ નથી. જો બીજા બધા પાસે હાથ લંબાવીએ એના કરતા ભગવાન પાસે આપણે જઈએ ને તો એમાં ખોટું પણ નથી. ભગવાન કહેશે આગળ એ પણ બધું આપણે સમજીશું. તો આપણી કોઈ પ્રશ્નોને આપણે કોઈ ઉકેલ માટે ભગવાન પાસે જઈએ ને એમાં ખોટું નથી જરા પણ. જવાનું ભગવાન પાસે. ભગવાનને એ બાને પણ આપણે ભગવાનને યાદ કરીએ છીએ ને, તો ભગવાનને એ પણ ગમે છે કે તું એ બાને પણ મારી પાસે તો આવે છે. તો આ રીતે આપણે આગળ જોશું કે કેવા કેવા લોકો મને શરણાગત થાય છે. તો હવે અર્જુનજીની મૂંઝવણ છે ભાઈ, અહીંયા તો હજી મૂંઝવણમાં જ છે અર્જુનજી. શું કે છે ભગવાનને? હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, તો હવે કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? ભગવાન કે છે કે અર્જુનજી ભગવાનને કહી રહ્યા છે કે શું કે છે, પહેલા મને તમે કર્મનો ત્યાગ કરવા કહ્યું. હવે ભગવાને કર્મનો ત્યાગ કયા કર્મનો ત્યાગ કરવા માટે કહ્યું હતું? અર્જુનજીએ ન લડવાના કારણો કયા આપ્યા હતા? હરે કૃષ્ણ. ચલો બોલો બોલો જલ્દી જલ્દી. હરે કૃષ્ણ. ન લડવાના કારણો કયા હતા? આપણું રિવિઝન ઘણું થાય છે, એટલે યાદ રહેવું જોઈએ થોડું. સુખ ને આનંદ નહીં. હા, તમારો ઇકો થાય છે પ્રભુ અવાજ. તો કરુણા પછી કૌટુંબિક પરંપરાઓ. હા, કૌટુંબિક. યસ, ખૂબ સરસ ઉદય પ્રભુ. તો નથી. હા, યસ. કરુણા, પાપ, અનિશ્ચિતતા, કૌટુંબિક પરંપરાઓ, આનંદ નથી. ખૂબ સરસ. તો પછી આ બધી જે ઈચ્છાઓ હતી, તો એ સકામ કર્મ ઈચ્છા હતી ને. કામ એટલે કે ઈચ્છાઓ, સકામ કર્મ થયું કહેવાય એને. શરીરની ઈચ્છાઓ હતી ને અર્જુનજીની કે ભાઈ અમારા ભાઈ ભાંડુઓ ને બધા હશે નહીં તો હું ભલે મને રાજ્યનું સુખ મળી જશે તે છતાં પણ હું આનંદ કેવી રીતે કરી શકીશ આ બધા લોકો નહીં હોય તો ભગવાને આત્માનું જ્ઞાન આપેલું એના માટે. તો કર્મનો ત્યાગ, કેવા કર્મનો ત્યાગ કરવાનું કહ્યું હતું અર્જુનજીને કે ભાઈ આ તારી જે શરીરની ઈચ્છાઓ માટેની જે બધી તું કહી રહ્યો છે તો એવા કર્મનો તું ત્યાગ કર. પણ ભગવાને કહ્યું કે અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ્યો ભગવાને કે ભાઈ તું મારા માટે કર્મ કર, તું મારી ઈચ્છાથી યુદ્ધ લડ તો તું પાપમાંથી છૂટી જઈશ. ફળનો અધિકાર મારો છે. ફળ આપવાનો અધિકાર કોણ છે? ભગવાનનો છે. ભગવાને કહ્યું તો તું મને યાદ કરીને જો યુદ્ધ કરીશ અને મારા માટે કર્મ કરીશ તો તું પાપમાંથી છૂટી જઈશ. કેમ કે યુદ્ધ કરવાની ઈચ્છા ભગવાનની હતી. એટલા માટે ભગવાને ભક્તિયુક્ત કર્મ કરવાનો આદેશ આપ્યો અર્જુનજીને. એટલે હવે અહીંયા અર્જુનજી કહી રહ્યા છે કે પહેલા તો તમે મને કર્મનો ત્યાગ કરો. જો હજી પણ મૂંઝવણમાં છે ને એટલે આમ ક્લેરિટી નથી હજી અર્જુનજીને. એટલે પ્રશ્ન પૂછે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવા કહ્યું પછી હવે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ્યો. હવે પાછી કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? જો પાછો યચ્છ્રેય શબ્દ આપ્યો. યચ્છ્રેય એટલે કે શ્રેય. શ્રેય અને પ્રિય. ચલો, શ્રેય એટલે શું? હરે કૃષ્ણ. શ્રેય અને પ્રિયનો અર્થ શું થાય? આપણે ચર્ચા કરી હતી. શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. હા, ખૂબ સરસ સિદ્ધિ માતાજી.
હા, તો આ રીતે અર્જુનજી કહે છે કે મારો લોંગ ટર્મ બેનિફિટ હોય ને તો એવું મને કયો. હા, તો આપણો લોંગ ટર્મ બેનિફિટ શું છે? આપણે જપ યજ્ઞ કરીશું તો આપણો એ લોંગ ટર્મ બેનિફિટ છે, આપણા માટે શ્રેય છે. હા, જેટલી જપમાળા કરીએ વધારે, ભગવાનનું નામ લઈએ, હા, ભગવાનનો ભોગ લગાવી અને પછી એનો પ્રસાદ લઈએ તો એ બધું આપણા માટે શ્રેયકારી છે. હા, એ આ જન્મમાં તો આપણી સાથે છે જ, પણ આવતા જન્મમાં પણ આપણી સાથે કેરી ફોરવર્ડ થશે. હા, બીજા જન્મમાં પણ ભગવાન આપણને પછી એવી સુવિધા આપશે કે આપણને એવા કુળમાં જન્મ આપે કે આપણે પાછી એ ભક્તિને અધૂરી રહી ગઈ હોય તો પછી આવતા જન્મમાં પણ એ ભક્તિને આપણે આગળ વધારી શકીએ અને ધીરે ધીરે ભક્તિ કરતા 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 આપણે ભગવાન પાસે પહોંચી શકીએ. હા, એવી ભગવાન સુવિધા કરી આપે છે. પરમાત્મા રૂપે હૃદયમાં રહી અને ભગવાન આપણને એવી ઈચ્છાઓ કરાવે કે નહીં, આ મારે ભગવદ્ ગીતા જાણવી છે, ભાગવતમના ક્લાસમાં જોઈન થવું છે, તો એવી બધી ભગવાન ઈચ્છાઓ કરાવે આપણને તો આપણા પૂર્વજન્મનું કઈ યાદ હોતું નથી. ભગવાન તો ત્રિકાળ જ્ઞાની છે, એટલે ભગવાન આપણા પરમાત્મા રૂપે હૃદયમાં રહીને આપણને બધું યાદ કરાવે કે ભાઈ ના, ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા કરાવે, આવા સારા સારા કર્મ કરવાની ઈચ્છા કરાવે. હવે ભગવાન એનો જવાબ આપશે. તો ભગવાને શું આપણે તો આપણે જે આખો સાર જે છે 5 અધ્યાય સુધીનો, બીજા અધ્યાયમાં ભગવાને 11 થી 30 શ્લોકમાં કરુણાનો જવાબ આપ્યો હતો. કરુણા માટે ભગવાને શું જવાબ આપ્યો હતો? હરે કૃષ્ણ. ભગવદ્ ગીતાનું પહેલું લેસન હતું, ફર્સ્ટ લેસન શું હતું? હરે કૃષ્ણ. હા, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. જસ્ટ મિનિટ, હું જરા પાણી પી લઉં. અને ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરજો. કેપી માતાજી નામ આવે છે, કઈ મ્યુટ કરી દેજો. તમારું માઇક પાછું જવાબ આપે ને પાછું મ્યુટ કરી નાખવાનું. તો આત્માનું જ્ઞાન આપ્યું કે ભાઈ આપણે શરીર નથી. હા, તારા દાદાઓ, ગુરુઓ, ભાઈઓ જે પણ છે, પહેલા પણ હતા, અત્યારે પણ છે, અને પછી પણ રહેવાના છે. હા, એટલે આ બધા તો આત્માઓ છે, જીવાત્માઓ છે. એટલે તું જે મૃત વ્યક્તિ અને જીવિત વ્યક્તિ માટે જે તું શોક કરી રહ્યો છે, એ શોક નહીં કર. હા, ઉભો થા અને લડ, કેમ કે તારી નિયત ફરજ બજાવતું. તું ક્ષત્રિય છે. 31 થી 37 શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે ભાઈ તારી નિયત ફરજ તું બજાવ, તારું કર્તવ્ય શું છે? અત્યારે યુદ્ધ લડવાનું. હા, તું ક્ષત્રિય છે અને ક્ષત્રિયની ફરજમાં શું આવે છે? યુદ્ધ લડવું, પ્રજાનું રક્ષણ કરવું. હા, કેમ કે અધર્મ ફેલાઈ રહ્યો. તો આપણે જોયું ને કે ભગવાન જે છે એ ક્યારે પ્રગટ થાય છે? જ્યારે ધર્મનું પતન થાય ત્યારે ભગવાન પ્રગટ થાય છે. એટલા માટે અને ધર્મનું રક્ષણ કરવા માટે યુધિષ્ઠિરને ગાદી આપવા માટે ભગવાન જે છે આવેલા, પ્રગટ થયા હતા. કે યુધિષ્ઠિરને જો ગાદી મળે તો આ ધર્મ સચવાઈ રહે. હા, અને ધર્મ સચવાય ત્યારે તો આપણે જોયું ને કે ભાઈ રાજાઓ પણ કેવું જ્ઞાન લઈ બ્રાહ્મણો પાસેથી જ્ઞાન લેતા, અને એ પછી રાજાઓ જે છે એ આધ્યાત્મિક જ્ઞાન લઈ અને પછી પ્રજાનું રક્ષણ કરતા, પ્રજા પણ આધ્યાત્મિક ઉન્નતિ કરે, એવું રાજાનો પણ એવો હેતુ હતો. હા, રાજા કોઈ પોતાની ઈચ્છાઓ માટે કે પોતાની ઓલા માટે કોઈ રાજ્ય કરતા નહીં. રાજ્યનું સુખ એમને નહીં ભોગવતા. પણ પહેલાના રાજાઓ પણ કેવા હતા? ઋષિઓ જેવા હતા. તો એટલા માટે અર્જુનજીને ભગવાન કહે છે કે ભાઈ તું તારી નિયત ફરજ તને બજાવવાની છે અત્યારે. કર્મના ફળ ઉપર તારો અધિકાર નથી. કર્મનું ફળ આપવું એ મારા હાથમાં છે. તું એની ચિંતા નહીં કર, તું યુદ્ધના પરિણામની ચિંતા નહીં કર, પરંતુ અત્યારે તારી નિયત ફરજ બજાવ. હા, તો એવી રીતે આપણે પણ સંસાર રૂપી યુદ્ધ લડી રહ્યા છીએ અને ભગવાને આપણને જે પણ ડ્યુટીમાં મૂક્યા છે, આપણે ભાઈ, ભાભી, બેન, ભાઈ, પતિ, પત્ની, કોઈ જે પણ ડ્યુટીમાં મૂક્યા છે એ ડ્યુટીને આપણે પ્રોપર નિભાવવાની છે. અને એ નિભાવતા આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. અને ભગવાન પાસે પહોંચવાનું છે. અને આપણે જોયું કે ભગવાનને મિથ્યાચારીઓ ગમતા નથી. જે આવી આપણે ગૃહસ્થીમાંથી સંન્યાસ લઈ અને પછી મનમાં ઇન્દ્રિય વિષયોનું અને મનમાં મન ઓલું કૂદકા મારતું હોય,
તો એવા મિથ્યાચારીઓ ગમતા નથી. ઘણા એવા સંન્યાસીઓ હોય છે અત્યારે કે જેને બાહ્ય રીતે એવું આમ ધાર્મિકતાનો દંભ કરતા હોય, પરંતુ અંદર અંદર તો જે એવા ખોટા કામો થતા હોય કે આપણી ગજા બહારના હોય, આપણે વિચારી પણ ન શકીએ એવા ખોટા કામો કરતા હોય. તો આ રીતે ભગવાનને મિથ્યાચારીઓ ગમતા નથી. એના કરતા ભગવાન કહેશે આગળ, તો એ રીતે ભગવાન અહીંયા અર્જુનજીને પણ સમજાવી રહ્યા છે કે ભાઈ નિયત ફરજ તું તારી બજાવ. તો આપણે પણ સંસારમાં રહીને, આપણી ડ્યુટીમાં રહીને આપણે ભગવાનના કર્મ કરવાના છે, અને ભગવાનને સેન્ટરમાં રાખીને જો કર્મ કરીશું તો આપણે ભગવાન પાસે પહોંચી શકીશું. અને ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્મા ફસાઈ જાય છે. તો આ રીતે ભગવાન કહી રહ્યા છે. અને આપણે 4થા શ્લોકમાં ભગવાને કીધું કે, અને ભગવાને બીજા શ્લોકમાં જ છે ને બધું જ જ્ઞાન આપી દીધું હતું કે ભાઈ તમે ભોગ અને ઐશ્વર્યમાં જો રચ્યા પચ્યા રહેશો તો મારામાં મન એકાગ્ર કરી શકશો નહીં. અને બુદ્ધિ ક્યારે સારાની સમજ આપે આપણને કે જ્યારે ભગવાનમાં મન એકાગ્ર હોય, આપણું મન શાંત હોય, મન કંટ્રોલમાં હોય, ત્યારે એ બુદ્ધિ સારાની સમજ આપે કે ભાઈ નહીં, આ રસ્તે ન જવું જોઈએ, અહીંયા જઈશું તો આપણું ખાડામાં પડી જઈશું. તો એ બુદ્ધિ આપણને ત્યારે સારાની સમજ આપે. જ્યારે ભગવાનમાં મન એકાગ્ર હોય ત્યારે બુદ્ધિ જે છે એ સદબુદ્ધિ થાય. નહીં તો પછી ખોટા માર્ગે પણ જઈ શકીએ છીએ, આપણે અંધશ્રદ્ધાઓમાં કુપાઈ જઈએ અને ખરા ખોટા કામોમાં. આજકાલ હવે એવું થઈ ગયું છે ને કે લાઈફસ્ટાઈલનું ધોરણ એટલું ઊંચું આવી ગયું છે ને બધાનું, કે મેન્ટેન કરવા માટે થઈ અને આપણે એટલી બધી પૈસા પાછળની દોટ મૂકીએ છીએ કે બસ પૈસા, અને પૈસો જે છે ને એ સર્વસ્વ નથી. કાલ ઉઠીને કોઈ મોટો રોગ થઈ ગયો તો એ પૈસાને શું કરવાનું? તો આ રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે, જે અમર્યાદિત ઈચ્છાઓ જે છે, આપણી અનલિમિટેડ ડિઝાયર, એને કંટ્રોલ કરવાની છે. જો એમાં રચ્યા પચ્યા રહીશું તો એમાં કેવી આપણને એટેચમેન્ટ થતું જાય ધીરે ધીરે. અને એટેચમેન્ટ થાય, આસક્તિ થાય, એટલા માટે પછી એમાં આપણે વધારે ને વધારે ફસાતા જઈએ. થોડુંક આપણને સુખ મળવાનું ચાલુ થાય એટલે આપણને સુખ ભોગવવાની વધારે ને વધારે ઈચ્છા થાય. અને ઈચ્છાઓ તો ક્યારેય પૂરી થવાની નથી. અને ઈચ્છાઓ પૂરી ન થાય એટલે ક્રોધ આવે એટલે પછી રોંગ ડિસિઝન લેવાય, અને પતન થાય, આપણું યાદ શક્તિ ઘટે, બુદ્ધિ નષ્ટ થાય અને આપણું સંસારમાં પતન થાય. તો આ 4થા અધ્યાય સુધીનો આ સાર હતો આપણો. તો હવે ભગવાન જે છે એનો જવાબ આપે છે કે ભાઈ કયું સારું છે. અર્જુનજી પૂછી રહ્યા છે કે પહેલા તો તમે મને કર્મનો ત્યાગ કરવા કહ્યું, અને પછી તમે મને કહ્યું કે ભક્તિયુક્ત કર્મ કર. તું મને યાદ કરીને કર્મ કર, મને સેન્ટરમાં રાખીને કર્મ કર, એવું કહ્યું. તો હવે કયું સારું? એટલે જો અહીંયા પણ છે ને આપણે આ બધું ઘર બાર છોડી છાડીને પછી આવી રીતે સંન્યાસ લઈ લઈએ તો એ પણ ભગવાનને માન્ય નથી. જો સંન્યાસ લઈને પછી આપણા મનને આપણે વશમાં ન કરી શકીએ. ઘણા એવા યોગીને સંન્યાસીઓ છે કે ભાઈ ન થયું તો આવી જાય છે, સંસારમાં પાછા આવી જાય છે. તો આ રીતે, પરંતુ આપણે જો આ સંસારમાં રહીને પણ ભક્તિયુક્ત કર્મ કરીએ, જો આ જે ભક્ત છે એ કેવું ભગવદ્ ગીતા અને આ બધી પુસ્તકોનું વિતરણ કરી રહ્યા છે. તો આવી રીતે ભક્તિયુક્ત કર્મ કરીએ તો એ કયું સારું કહેવાય? તમારા હિસાબે કયું સારું છે? ચેટમાં લખજો, કોઈને ફાવતું હોય ચેટમાં લખવાનું. તો ભગવાન અહીંયા જવાબ આપે છે. શ્રી ભગવાન વાચ, જો પાછું અહીંયા ભગવાન વાચ આવ્યું હે ને, તો પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. જો ભગવાને એકદમ પરફેક્ટલી કહી દીધું કે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. અત્યારે પણ એવા સંન્યાસીઓ જે છે, હાયર લેવલના સંન્યાસીઓ, ઉચ્ચ યોગીઓ છે એ ધ્યાન યોગ દ્વારા ભગવાનને પામતા હોય છે. બધું છોડી છાડીને એવા છે, સારા સંન્યાસીઓ પણ છે. પણ અત્યારે તો આપણે સમાજમાં ઘણીવાર ઘણા એવા સંન્યાસીને યોગીઓ જોઈએ છે કે ખરા ખોટા કામો પણ કરતા હોય છે એના ઓઠા હેઠળ, અને ભોળી પ્રજાને લૂંટતા હોય છે. પણ આપણે એ બધાથી સંભાળીને ચાલવાનું છે કે આપણે કયા ગુરુ પાસે જવું જોઈએ,
અને કયા ગુરુનું જ્ઞાન લેવું જોઈએ, કે જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય, એ પોતે એનું પાલન કરતા હોય, એના નિયમોનું, ભગવાનના કાયદાઓનું, નિયમોનું પાલન કરતા હોય, એવા ગુરુને આપણે કરવા જોઈએ અને એવા ગુરુ પાસે જવું જોઈએ. કેમ આપણે શ્રીલા પ્રભુપાદનું ની ભગવદ્ ગીતાની ઉપર આપણે આ ચર્ચા કરી રહ્યા છે? કેમ કે એમને સત્યનું દર્શન કર્યું છે. તો હવે ભગવાન કહે છે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. જો ભગવાને એકદમ પરફેક્ટલી સમજાવી દીધું. ભગવાને કોઈ કિંતુ પરંતુ રાખ્યું જ નથી. હંમેશા સિક્કાની બે બાજુ સમજાવી છે અને બે સમજાવી અને ભગવાને પરફેક્ટલી આપણને કહી દીધું છે કે આપણે શું કરવું જોઈએ. તો આપણે બધાએ પણ શું કરવાનું છે? આપણે બધા ગૃહસ્થીઓ છીએ. હા, તો આપણે શું કરવાનું છે? ગૃહસ્થાશ્રમમાં રહીને પણ, આપણે આ સંસારમાં રહીને પણ આપણે ભક્તિયુક્ત કર્મ કરવાના છે અને આપણે ભગવાનને પામવાના છે. તો એ પણ ખોટું નથી. આપણે ખાલી ભગવા કપડાં પહેરી લઈએ પણ પછી મનમાં આપણે ઇન્દ્રિય વિષયોના ચિંતન કરતા હોઈએ તો એવા મિથ્યાચારીઓને, એવા ઢોંગી ભગવાનને ગમતા નથી. તો આપણે જો શ્રીલા પ્રભુપાદે આખું જીવન એમનું કૃષ્ણમય રહ્યું અને પોતે એમનું પાલન કર્યું. અને આગળ આવશે એક શ્લોક, યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્ત દેવે તરોજુર્ન. કે જે મહાપુરુષ જે આચરણ કરે છે એ આખું વિશ્વ, એ જગત આખું એનું અનુસરણ કરે છે. તો આવા સારા ગુરુ હોય તો એનું અનુસરણ આપણે કરવું જોઈએ ને. કેમ કે એમને બધું જોયેલું છે કે આ જન્મ મરણના ચક્રમાંથી કેવી રીતે છૂટવું જોઈએ. આપણે આજે ગોલોક ધામમાં જોયું કે હરિનામ જપથી આપણે પહોંચી શકીશું ભગવાન પાસે. તો આ રીતે હવે ધર્મના 6 પ્રકારો છે. તો એમાં આવે છે વિધર્મ, અધર્મ કહેવાય. તો અધર્મ એટલે શું? તો આપણે ગઈકાલે જોયો તો દેવકી અને વસુદેવજીનો ફોટો, અને કંસ કેવી તલવાર ઉગામી લે છે. એમની બેન છે છતાં પણ, કંસની બેન છે દેવકી માતા, તે છતાં પણ જેને કહેવાય ને કે તલવાર ઉગામે છે એમને મારવા માટે. તો એ અધર્મ થયું કહેવાય. આપણે રાવણનો દાખલો લઈએ તો રાવણ પણ કેવું, ભગવાનના પત્ની સહચરી એવા સીતા માતાને ઉપાડી જવાની હિંમત કરેલી. તો એ અધર્મ થયો કહેવાય. અને અત્યારે આપણે કળિયુગમાં તો કેવા કેવા અધર્મ થઈ રહ્યા છે એ આપણે જાણીએ છીએ. આજે આપણે આજુબાજુમાં પણ કેવા અધર્મ, કે ભાઈ મારો શું ફાયદો આમાં, મારો કેટલો ફાયદો. ઘણી જગ્યાએ ઘણી એવી અયોગ્ય પરિસ્થિતિમાં બધા જેને કહેવાય ને કે ટોળે વળીને ઉભા રહ્યા હોય, જોતા હોય, પણ કોઈને મદદ કરવા માટે પહોંચી નથી જતું. ઉભા જોયા કરે પણ મદદ ન કરે. તો આને પણ એક અધર્મ જ કહેવાય. તો આ રીતે આપણે કળિયુગમાં તો કેટલું અધર્મ થઈ રહ્યો છે. આપણને બધાને ખબર છે ઓલો નિર્ભયા કેસ કેવો થયેલો. આજકાલ કેવા અધર્મ થઈ રહ્યા છે. ગાયોની કતલ થઈ રહી છે. પછી સ્ત્રીઓની રક્ષા પણ અત્યારે જેને કહેવાય ને કે અમુક શહેરોમાં તો એ અમુક ટાઈમે બહાર નીકળવું પણ માતાજીઓ માટે જેને કહેવાય ને કે ભયકારક હોય છે. તો આવા બધા અધર્મ જે થઈ રહ્યા છે એ કળિયુગની અસર છે. તો એ પછી આવે છે ધાર્મિક સિદ્ધાંતો જેના માટે અયોગ્ય છે. તો એના માટે આપણે અર્જુનજીનો દાખલો જોઈએ કે અર્જુનજીએ કીધું કે ભાઈ હું તો ભિક્ષા માંગીને ખાઈ લઈશ, જંગલમાં જઈને, વનમાં જઈને તપ કરીશ, અને ભિક્ષા માંગીને ખાઈશ, અને મારે કઈ આ યુદ્ધ લડવું નથી. પરંતુ અર્જુનજી કેવું કે એમનો જે સ્વભાવ અનુસાર, સ્વભાવ ક્ષત્રિયનો છે, ક્ષત્રિય છે પોતે, પરંતુ બ્રાહ્મણ બનવાની કોશિશ કરી રહ્યા હતા. બ્રાહ્મણ એટલે શું? જો સાચો બ્રાહ્મણ કોને કહેવાય એ આપણે જાણતા નથી. કેમ કે સાચો બ્રાહ્મણ કે જે કૃષ્ણને જાણતો હોય, વેદોનો, શાસ્ત્રોનો જાણકાર હોય, તો એને બ્રાહ્મણ કહેવાય. પરંતુ આપણે તો બ્રાહ્મણ એટલે કે ઓલી ધોતીને બંડી પહેરીને આવે ને પૂજા કરાવીને જાય એટલે આપણે એને બ્રાહ્મણ કહીએ. પણ ના, બ્રાહ્મણ એટલે કે જે ખરેખર કૃષ્ણને જાણતા હોય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે કૃષ્ણ, અને વેદોનો જાણકાર હોય. વેદોનો સાર શું છે? કૃષ્ણને જાણવા. અને ભગવદ્ ગીતા, ભાગવતમ જે છે એ આખા વેદોનો સાર છે. તો અહીંયા અર્જુનજી બ્રાહ્મણ બનવાની કોશિશ કરી રહ્યા હતા, તો એ અયોગ્ય થયું કહેવાય. તો આપણે પણ આપણા સ્વભાવ અનુસાર આપણે કર્મ કરવા જોઈએ. ભગવાને આપણે જોયું ને
કે ભગવાને 4 વર્ણોની સ્થાપના કરી છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, અને 4 આશ્રમોની પણ સ્થાપના કરી છે કે સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે ભગવાને આ બધી વ્યવસ્થા કરેલી છે. પરંતુ જ્યારે આપણે આપણા સ્વભાવ મુજબ, આપણી એક્સપર્ટીઝ અને આપણી ક્વોલિટી મુજબ આપણે કામ ન કરીએ તો એ અયોગ્ય કહેવાય. તો ઉપધર્મ એટલે કે અન્યને ભૌતિક રીતે મદદ કરવી. તો આપણે પણ બધાને મદદ કરવી જોઈએ, કોઈના દુઃખમાં દુઃખી થવું જોઈએ. તો આપણે તો અત્યારે તો કેવા પાણીની પરબો બંધાવે છે, બધા વૃદ્ધાશ્રમ ને અનાથાશ્રમમાં બધા દાન કરે, બધું કેટલું મદદ કરતા હોય છે, કોઈ દુઃખીને મદદ કરતા હોય, કોઈ એવા બાળકોની પરિસ્થિતિ ન હોય તો એને ભણાવતા હોય. તો આ બધી ઉપધર્મ કહેવાય. પછી છેતરપિંડી ધર્મ. તો છેતરપિંડી તો હવે કઈ જગ્યાએ નથી થતી એ આપણે વિચાર કરવો પડે. દંભી. પછી આવે છે ધર્મ આભાસ, દંભી ધર્મ, કે જે ઘણા લોકોને એવો ધાર્મિકતાનો દંભ કરવાની આદત હોય કે ભાઈ હું તો બહુ ધાર્મિક છું, હું તો બહુ ધર્મના કામો કરું છું, હું બહુ ભગવાનની ભક્તિ કરું છું, એવો દંભ કરતા હોય. તો એ દંભ પણ ન કરવો જોઈએ. અને પરોધર્મ. પણ સાચો ધર્મ શું છે? આત્માનો શાશ્વત ધર્મ શું છે? ભગવાનની સેવા કરવી. ભગવાનની સેવા કરવી એ સાચો ધર્મ છે આપણો. કેમ કે આત્માનો સ્વભાવ છે આધ્યાત્મિક અને દિવ્ય છે. આત્માનો ધર્મ. આત્માને પણ બ્રહ્મ કયો છે. પણ એ બ્રહ્મ ક્યારે થાય? આત્મા જ્યારે મન અને હૃદયથી શુદ્ધ થાય ત્યારે. અને આત્માનો જે સ્વભાવ જે છે ને એ આધ્યાત્મિક છે. પરંતુ આપણે આત્મા ઉપર આ મોહ માયાનું, ત્રિગુણી માયાનું લેયર ચડી જાય છે, એટલે આપણે સાચી સ્વરૂપ અવસ્થાને આપણે ઓળખી શકતા નથી. પરંતુ આત્માનો ધર્મ છે પ્રેમ કરવો અને સેવા કરવી. તો પ્રેમ આપણે કોની સાથે કરવાનો છે? ભગવાન સાથે કરવાનો છે. પરંતુ જેવો આપણો જન્મ થાય કે પ્રકૃતિના સંસર્ગમાં આવીએ એટલે આપણે એ બધું ભૂલી જતા હોઈએ છીએ. ઓલું નાનું બાળક હોય, ઓલું પછી થોડુંક મોટું થાય, પછી આ મારું રમકડું ને આ તારું રમકડું ને ખેંચા ખેંચી થાય ને મારું ને તારાથી શરૂઆત થઈ જતી હોય છે નાનપણથી જ. અને પછી પહેલા શું થાય કે જે બાળક હોય એ પહેલા માતામાં પ્રેમ શોધે, એની માતા તરફ એનું વલણ હોય. પછી થોડોક મોટો થાય એટલે એને સમજણ જે બધી આવે ત્યારે પિતાના પ્રેમમાં લિપ્ત થાય કે ભાઈ નહીં, આ તો બધું જે પિતા જે છે મને રમકડું લાવી આપે છે, આ લાવી આપે છે, પેલું લાવી આપે છે. એટલે થોડો પિતા તરફ એટેચમેન્ટ, માતા તરફથી ઓછું થઈને પિતામાં પ્રેમ શોધે. એ પછી આ થોડોક મોટો થાય એટલે પછી શું, એને મિત્રો મળે એટલે મિત્રોમાં પ્રેમ શોધે. આત્માનો સ્વભાવ ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છે. અને પછી મિત્રોમાં શોધે. પછી થોડોક જયારે યુવાની આવે ને કુમાર અવસ્થા આવે એટલે પછી કોણ મળે? ગર્લફ્રેન્ડ મળે, એટલે એમાં પ્રેમ શોધે. પછી મેરેજ થાય અને આગળ વધે થોડા એટલે પત્નીમાં પ્રેમ શોધવાનો શરૂ કરે. પછી પાછું બેમાં રકજક થાય અને બધું આગળ વધે. ઘણી વાર તો અત્યારે તો ડિવોર્સના કેસો બી વધી રહ્યા છે આજકાલ. અને પછી એવું કઈ પ્રોબ્લેમ આવી જાય તો પછી પાછું ઘરમાં કોને લાવે? પ્રેમની શોધ માટે. અત્યારે તો બહુ ફેશન ચાલી છે એની. શું લાવે? હરે કૃષ્ણ. બીવેર ઓફ ધ ડોગ. અત્યારે તો બધા ઘણાના ઘરોની ઉપર આ બોર્ડ મારેલા હોય છે. પહેલા આપણે ઘણાના ઘરે જતા ને ત્યારે અતિથિ દેવો ભવ, એવું બોર્ડ લાગતું. અને અત્યારે કેવા બોર્ડ હોય છે ઘણાના ઘર સામે? પહેલા જ દેખાય બીવેર ઓફ ધ ડોગ. એટલે એ પ્રેમ શોધે, પછી એમાં પ્રેમ શોધે અને એ લાવે ઘરમાં. તો આ રીતે પ્રેમ. પરંતુ સાચો પ્રેમ આપણને ક્યાં મળવાનો છે? હંમેશા જ્યારે ભગવાનમાં પ્રીતિ કરીશું ત્યારે આપણને સાચો પ્રેમ મળશે. સાચો પ્રેમ અહીંયા ભગવાન પાસે જ છે હંમેશા. અને તમે વિચાર કરજો, જ્યારે છે ને ભગવાનના કર્મ કરતા હોઈશું ને ત્યારે આપણને કોઈ ખોટા વિચારો નહીં આવે, કોઈ આપણને, અને એટલો આનંદ આવશે ને જેમ જેમ તમે કરતા જશો ને એમ તમને એટલો આનંદ આવતો જશે અંદરથી. અને એમાં પછી આસક્તિ વધતી જાય કે ના હું આ કરું પેલું કરું. પછી ધીરે ધીરે આ બધું કરતા જાય ને એમ આપણને આ ભૌતિક જે સુખો છે ને એ તુચ્છ લાગતા જાય ધીરે ધીરે. પછી કિટી પાર્ટીમાં જવાનું મન ન થાય,
પછી જે અમુક નિરર્થક વાતો કરતા હોય ત્યાં જવાનું મન ન થાય. નહીં તો આજકાલ તો બધા સાંજે 4-5 વાગે તો પછી ગાર્ડનોમાં જવાનું અને પછી ત્યાં તો ક્રિકેટની પણ વાતો થતી હોય, શેર માર્કેટની પણ વાતો થતી હોય, બધી વાતો થતી હોય, ત્યાં જવાની ઈચ્છા ન થાય. લાવ ને ભગવદ્ ગીતા વાંચી લઉં, ભાગવતમ વાંચી લઉં, લાવ ને હજી આ બાકી છે ભગવાનનું કામ એ કરી લઉં, જપમાળા બાકી છે તો એ કરી લઉં, એવી ઈચ્છા થાય. તો આત્માનો ધર્મ શું છે? સેવા કરવી અને પ્રેમ કરવો. પ્રેમ તો આપણે જોયું, પણ સેવા આપણે કોની કરવાની છે? જો આજકાલ આપણે પણ બધા એકબીજાની સેવા જ કરી રહ્યા છે. પતિ પત્ની, પતિ હોય તો આપણે ઘરમાં બાળકોનું પત્નીનું ભરણ પોષણ કરતા હોય, માતા પિતા બાળકોની સેવા કરતા હોય, પતિ પત્ની જે પણ કોઈ આપણે રિલેશનશીપ જુઓ તો બધા એકબીજાની સેવા કરી રહ્યા છે. પણ આપણે સાચી સેવા કોની કરવાની છે? ભગવાનની કરવાની છે. તો જ આપણે પહોંચી શકીશું ભગવાન પાસે. તો પછી તમને બધાને શું લાગે છે કે શું માનવ સેવા એ માધવ સેવા સમાન છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? માનવ સેવા એ માધવ, અત્યારે જે આ બી થિયરી ચાલી રહી છે કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, પ્રભુની સેવા નહીં કરો તો ચાલશે, પણ અહીંયા દાન આપો, બધા બાળકોને ભણાવો, ગરીબોને દાન આપો, તો એ માધવ સેવા પ્રભુ સેવા જ છે. હરે કૃષ્ણ. મારો અવાજ સંભળાઈ રહ્યો છે? માતા જોઈને સેવા કરીએ તો જી માતાજી, શું કહી રહ્યા છો? અવાજ નહીં આવ્યો. દરેક જીવોમાં ભગવાન સ્વરૂપે જોઈને સેવા કરીએ તો એ બરાબર ખરું એમ? હા, યસ યસ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો માતાજી. યસ, તમારો જવાબ સાચો છે એકદમ. તો જો માનવ સેવા તો આપણે કરવાની જ છે, પરંતુ આપણે રિદ્ધિ માતાજીએ કહ્યું ને કે બધાના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે રહેલા છે, અને એ વ્યક્તિને જે દુઃખ પડે છે એ પરમાત્મા દુઃખી થઈ રહ્યો છે. તો એ રીતે માનવ સેવા, પરોપકાર, સત્કર્મ બધું કરવાનું જ છે આપણે. પરંતુ આપણે એ પણ સમજી લેવાનું છે કે જો માધવ સેવા નહીં કરીએ ને તો આપણે ભગવાન પાસે પહોંચી નહીં શકીએ. એટલે માધવ સેવા તો જરૂર કરવાની છે. લક્ષ્મી માધવની છે ને માધવ પાસે જવી જોઈએ. તો આપણે ભગવાન સમજાવશે દાન પણ ક્યાં કરવું જોઈએ, કયા સમયે કરવું જોઈએ, કયા પાત્રતાને આપવું જોઈએ, એ બધું ભગવાન પણ આગળ સમજાવશે. તો આપણે આજે સત્કર્મ ને બધું કરીએ છીએ ને એ પણ એના પાછળની પણ એક ઈચ્છા એવી આપણી હોય છે કે ભાઈ મને માન મળે, મને સન્માન મળે, અને મને કોઈ બીજા 4 માણસો મને સમજે કે ભાઈ મારી પાસે આટલું છે, આટલું ધન છે, આટલી સંપત્તિ છે, બીજા 4 લોકો જાણે. મનના ખૂણે એવી ઈચ્છા રહેલી હોય છે. અને ઘણીવાર આપણે એ પણ ઈચ્છા હોય કે ભાઈ મારું સારું થાય, મને હજી સુખ અને શાંતિ મળે. તો એવી ઈચ્છાઓ સાથે આપણે આ બધા કર્મ કરતા હોય છે. તો પણ આ ઈચ્છાઓ સાથે પણ કર્મ કરીએ તો એ પણ સકામ કર્મ જ થઈ જાય છે. તો આ સકામ કર્મ માટે એક ખૂબ સરસ વાર્તા કથા છે ભાગવતમમાં. નૃગ રાજા હતા. નૃગ રાજા ખૂબ જેને કહેવાય ને કે બહુ આખા જેને કે ત્યારે તો રાજાઓ કેવું આખું પૃથ્વીનું સામ્રાજ્ય કરતા, અને સમ્રાટ કહેવાતા. અત્યારનું જેવું નહીં કે ભાઈ અલગ અલગ દેશના વડાપ્રધાનો છે અને અલગ અલગ દેશનું બધું જે કાર્ય સંભાળી રહ્યા છે એવું બધું નહોતું. પહેલા તો એક જ રાજા હોય ને આખી પૃથ્વીનું રાજ્ય સંભાળતા. તો આ નૃગ રાજા છે, આપણે ઈક્ષ્વાકુ રાજાનું નામ સાંભળ્યું ને, ઈક્ષ્વાકુ રાજાના પુત્ર હતા નૃગ રાજા. અને આ નૃગ રાજા જેને કહેવાય ને કે આખા પૃથ્વીના સમ્રાટ એટલું બધું દાન કરે. અને ત્યારે તો કેવું કે પશુપાલનનો વ્યવસાય અને ગાયો દાનમાં આપતા. પણ ગાયો પણ કેવી સોનાના શિંગડે મઢેલી, ચાંદીના ખરીથી મઢેલી, રેશમી વસ્ત્રો પહેરાવેલા હોય. અને ત્યારે તો રેશમી વસ્ત્રો બી કેટલા મોંઘા, રેશમ, પ્યોર રેશમ. તો આ બધું જે છે એ આવી રીતે શણગારી અને પછી રોજની 1 લાખ ગાયો દાનમાં આપતા હતા. અને પણ એ દાન આપવાનો હેતુ શું હતો એમનો કે ભાઈ આ જન્મમાં મેં આ બધું સુખ હું ભોગવી રહ્યો છું, તો મને અનેક જન્મો સુધી હું આ સુખ ભોગવી શકું એવી ઈચ્છા. મનના ખૂણે એવી ઈચ્છા કે ભાઈ હું આગળના જન્મોમાં પણ આ બધું સુખ મને મળે. તો
તો નૃગ રાજા જે છે, હવે એકવાર એવું થાય છે કે એમની આ જે ગાયો દાનમાં આપે છે, તો એમાંથી અને બ્રાહ્મણોને ગાયો દાનમાં આપતા, કે ભાઈ બ્રાહ્મણો પહેલા તો કેવું કે કોઈ વ્યવસાય નહીં કરતા, પણ ગુરુકુળમાં બધા બાળકોને ભણાવે અને જ્ઞાન આપે, શાસ્ત્રોનું વેદોનું જ્ઞાન આપે બાળકોને. અને પછી આ ગાયો જે દાનમાં મળે એ ગાયોના પશુપાલનનો વ્યવસાય થોડો ઘણો કરી અને પછી એ બાળકોને સંભાળે, અને એમનું ગુજરાન ચાલતું એ ટાઈમે, એ વખતે. તો એવું થાય છે કે બ્રાહ્મણને ગાયો દાનમાં આપે છે, એક બ્રાહ્મણને, અને એ બ્રાહ્મણને જે ગાયો દાનમાં આપે છે એમાંથી એક ગાય જે છે એ ફરતી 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 એ પાછી આવી જાય છે, રાજાની ગૌશાળામાં આવી જાય છે. હવે બીજા દિવસે બીજા બ્રાહ્મણ આવે છે અને એને ગાયો, રાજા જે છે નૃગ રાજા, એ બીજા બ્રાહ્મણને ગાયો દાનમાં આપે છે. હવે આ બીજા બ્રાહ્મણને જે ગાયો દાનમાં આપે છે એમાં આ જે પાછી આવેલી ગાય છે એ બીજા બ્રાહ્મણને જતી રહે છે. હવે ત્યારે તો કેવું આમ કે હવે જે આ ગાય પાછી આવી ગયેલી, એટલે બ્રાહ્મણ જે છે શોધતો આવે છે. ત્યારે તો કઈ એવા સીસીટીવી કેમેરા હતા નહીં કે ભાઈ આપણને ખબર પડે કે ભાઈ ગાય અહીંયા જતી રહી. હવે શોધતા બ્રાહ્મણ રાજાની પાસે આવે છે કે ભાઈ કોઈને પૂછે ને કે ભાઈ આ ગાય તમે જોઈ હતી? કે હા અમે જોઈ હતી, આ બાજુ રસ્તેથી ગઈ. અને પછી એવી રીતે પૂછી અને કોઈ કહે છે કે ભાઈ આ તો પાછી ગૌશાળામાં જતી રહી છે રાજાની. તો રાજા પાસે આવીને બ્રાહ્મણ યાચના કરે છે કે ભાઈ મારી ગાય મને પાછી આપી દો. હવે રાજા તો કે છે ભાઈ અહીંયા તો હવે ફસાયા. અને પછી હવે તો બીજા બ્રાહ્મણને જતી રહી એ ગાય. તો રાજા જે છે એ પહેલા બ્રાહ્મણને કહે છે કે ભાઈ હું તમને હું 1 લાખ ગાયો આપું, પણ એ જે ગાય પાછી આવેલી છે તો એને બીજા બ્રાહ્મણને જતી રહી છે, તો મને તમે ક્ષમા આપો. પરંતુ આ બ્રાહ્મણ જે હોય, હવે ત્યારે તો બ્રાહ્મણો કેવા, કે જે આમ એક વાક્ય જે બોલે એ બોલાઈ ગયું હોય તો બોલાઈ ગયું, દાન લઈ લીધું તો લઈ લીધું. એ પછી તો બ્રાહ્મણ કે છે કે ભાઈ હું તમને લાલચુ લાગો છું? હું કઈ તમારી બીજી 1 લાખ ગાયો લેવા માટે આવ્યો છું થોડી? મારે તો જે તમે મને ગાય આપી હતી એ જ પાછી જોઈએ છે. હવે આ બાજુ બીજા બ્રાહ્મણને ગાય અપાઈ ગઈ હતી, એમને કેવી રીતે કહી શકે કે તમે મને ગાય પાછી આપો? હવે એ બ્રાહ્મણ તો ત્યારે તો કેવું આમ સિદ્ધાંતવાદી હોય બધા, કે એ પાછી પણ ન આપે કે નહીં, હવે તો આ મારી પાસે આવી ગઈ છે તો એ પાછી પણ ન આપે. એટલે હવે આ બધી બ્રાહ્મણોમાં ચર્ચાઓ થઈ અને પછી તો એવું થયું કે આ બધું ચર્ચાઓ થઈ અને મારા રાજા છે ખૂબ દુઃખી થયા. અને પછી તો મામલો તો બધો જેમ તેમ કરી અને સુલઝાવ્યો. પણ આ જે ઘટના બની એમાં રાજા બહુ દુઃખી થયા, અને પછી એ દુઃખમાં ને દુઃખમાં ધીરે ધીરે રાજા છે એ મૃત્યુ પામ્યા. જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે યમરાજ પાસે જાય છે અને યમરાજ એમને પૂછે છે કે ભાઈ હવે તમારે બધા તમારા પુણ્ય કાર્યોનું ફળ પહેલા ભોગવવું છે કે તમારા પાપ કર્મનું તમારે ફળ ભોગવવું છે? હવે જો આ જે ઘટના બની એ અજાણતા બની ગઈ છે, પણ તે છતાં પણ જેને કહેવાય ને કે આ યમરાજ પૂછી રહ્યા છે, એટલે હવે રાજા કહે છે કે નહીં, મને પહેલા છે ને મારા પાપ કર્મનું પૂર્ણ ફળ ભોગવી લેવા દો, અને પછી હું પુણ્ય કાર્યનું ફળ ભોગવવા માટે તમે મને હું કહીશ. તો હવે આ યમરાજ જે છે, હવે આ જે ગાયનું આ બધી ઘટના બની એમાં એમને નૃગ રાજા જે છે એ આવી રીતે ગરોળી બની અને આવી રીતે કુવામાં ફસડાઈ પડે છે આ ફળ ભોગવવા માટે. ગરોળી બની અને પછી અનેક વર્ષો સુધી, જેને કહેવાય ને કે આખો યુગ ચેન્જ થઈ જાય એટલા વર્ષો સુધી આ નૃગ રાજા અહીંયા કુવામાં આવી જાય છે. હવે એકવાર એવું થાય છે કે ત્યાં એ વખતે તો ભગવાન પાછા કેવા હોય છે કે દાદા બની ગયા હોય છે, એમના પૌત્રો પણ હોય છે. તો આ બધા ગોપ બાળકો જે હોય ત્યારે એકવાર શું થાય છે કે પિકનિક જવા માટે કે રમવા માટે બહાર નીકળે છે ગોપ બાળકો, અને રમતા બહુ દૂર સુધી આવી જાય છે, અને પછી એમને ગોપ બાળકોને તરસ લાગે છે. હવે તરસ જ્યારે લાગે છે ત્યારે ગોપ બાળકો પાણી શોધવા માટે નીકળે છે. ત્યારે તો એવું કઈ, આપણે તો અત્યારે બાળકોને વોટર બોટલો આપીને મોકલવા પડે, પરંતુ ત્યારે તો કેવું કે ભાઈ નદી કે ક્યાંય પણ એવા સરોવર હોય ત્યાંથી બાળકો જળ પી લેતા. ત્યારે એવું શુદ્ધ પાણી પણ હતું કે પી શકતા હતા. અત્યારે તો આપણે એ પાણી પણ ન પી શકીએ એવી રીતે. તો બાળકો કુવો શોધે છે ને કુવામાં જુએ છે તો પાણી નથી, પણ આ ગરોળી જે છે, મોટી વિશાળકાય ગરોળી એ પડી હોય છે.
હા, તો હવે આ ગોપ બાળકો એને બચાવવાનો બહુ ટ્રાય કરે છે કે ભાઈ એને આપણે બહાર કાઢી દઈએ, પણ કેવું પાંદડાના વેલો ને બધું લાવી કરી અને બચાવવાની ટ્રાય કરે છે, પરંતુ આ એમનાથી થતું નથી ગોપ બાળકોથી. એટલે પછી શું થાય છે, ગોપ બાળકોને જરા કરુણા આવે છે કે ભાઈ આને તો બચાવવી જોઈએ ગરોળીને. હા, એટલે ભગવાન કૃષ્ણ પાસે આવે છે અને કૃષ્ણ ભગવાનને કહે છે કે ભાઈ આવી રીતે અહીંયા કૂવામાં આવી રીતે ગરોળી પડી છે અને તમે એને આવો બચાવવા માટે. ભગવાન આવે છે, ભગવાન જે છે આવી અને એમના ખાલી કૂવાની બહારથી ભગવાન એક હાથ લાંબો કરે છે અને ગરોળી ઉપર હાથ મૂકે છે અને ગરોળી છે નૃગ રાજામાં કન્વર્ટ થઈ અને પાછા બહાર આવે છે. અને પછી ભગવાન પૂછે છે કે ભાઈ આ શું થયું તમને? હા, આ તમે અહીંયા કેવી રીતે આવી ગયા? જો ભગવાન તો ત્રિકાળ જ્ઞાની છે ને, તે છતાં પણ નૃગ રાજાને પૂછે છે કે ભાઈ આ તમારી હાલત આવે કેવી રીતે થઈ? એટલે નૃગ રાજા જે છે બધી આપવીતી કે છે એમને કે ભાઈ આવી રીતે બધું થયું અને આ બધી ઘટના ને બધું વર્ણવે છે. પણ આ ગોપ બાળકોને જ્ઞાન આપવા માટે થઈ અને ભગવાન નૃગ રાજાને આ બધી આપવીતી પૂછે છે. અને પછી નૃગ રાજા જે છે એ ભગવાનની પ્રદક્ષિણા કરે છે અને પ્રદક્ષિણા કરી અને પછી સ્વર્ગમાં જાય છે એમના પુણ્ય કર્મનું ફળ ભોગવવા માટે. આ બધી ભાગવતમમાં કથા છે. પરંતુ આ કથાની પાછળનો હેતુ શું છે? આપણે શું સમજવાનું છે કે જે રાજા છે દાન જે કરતા, પણ એ પણ સકામ કર્મ થઈ ગયું હતું. હા, કેમ કે એમની મનની ખૂણે ઈચ્છા શું હતી કે ભાઈ હું આ જન્મમાં તો આ બધું જે મને સુખ મળ્યું છે એ આવતા જન્મમાં પણ મળે ને અનેક જન્મો સુધી હું સુખ ભોગવી શકું. તો એટલા માટે આ જે રાજા હતા એટલે એ સકામ કર્મ થઈ ગયા કહેવાય. હા, તો એટલા માટે જો આપણે પણ અત્યારે આમ મનની ખૂણે ઈચ્છા રાખીને પછી જે આપણે કંઈ પણ કર્મ કરીએ ને તો એ સકામ કર્મ જ કહેવાય. અને એનું પણ ફળ આપણે જોયું હતું ને કે કર્મયોગમાં કે ધેર ઇઝ એવરી એક્શન ધેર ઇઝ અ રિએક્શન. તો સારા અને ખરાબ કર્મોના ફળ હંમેશા આપણને ભોગવવા પડે છે. પરંતુ સારા આપણે કર્મ કર્યા હોય, આપણે પુણ્ય દાન વ્રત તપ બધા કર્યા હોય તો એનું પણ ફળ તો જરૂર મળે છે. પરંતુ આ રીતે ફળ અજાણતા પણ આવી ભૂલ થઈ ગઈ હોય તો પણ આપણે ફળ જે છે એનું ભોગવવું પડે છે. હા, તો આ ખૂબ સરસ કથા હતી, ભાગવતમમાં આપેલી છે. તો હવે ભગવાન કહે છે જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. હવે આ જ્યારે નૃગ રાજાની જે કથા હતી ને એમાં એવું થાય છે એકવાર બ્રાહ્મણ એક ત્રીજો બ્રાહ્મણની વાત છે. હા, આ જે ઘટના ગાય ચેન્જ થઈ ગઈ એ બે બ્રાહ્મણોની વાત નથી. હવે એક ત્રીજા બ્રાહ્મણની વાત છે કે જ્યારે એ રાજા પાસે આવેલો અને એમને રાજાએ દાન આપેલું એ બ્રાહ્મણને, ત્યારે એ બ્રાહ્મણે ખુશ થઈ અને રાજાને વરદાન આપેલું કે ક્યારેક તમને ભગવાનના દર્શન થશે. હા, કેમ કે રાજાએ જ્યારે દાન આપેલું ત્યારે બ્રાહ્મણે રાજાએ પૂછ્યું કે ભાઈ તમને કઈ બીજી એવી ઈચ્છા હોય તો મને કયો. હા, ત્યારે એ બ્રાહ્મણ કે છે કે ભાઈ હું કૃષ્ણનો ભક્ત છું અને મને આ ભાગવતમની મને પ્રતો છપાવી દો અને મારા માટે મંદિર બંધાવી આપો ભગવાનનું. તો એ નૃગ રાજાએ એમના માટે ભગવાનનું મંદિર બંધાવી આપ્યું. અને ત્યારે તો કેવી નોટ પેન ને એવું બધું હતું નહીં. ત્યારે તો ઓલું કેવું લિપિબદ્ધ થતું. હા, ઓલા આપણે ખડિયા ને શાહી ને આપણે પેનથી એવું લખાતું અને એવી બધી પ્રતો છપાવી આપેલી એ બ્રાહ્મણને. ત્યારે એ બ્રાહ્મણે આ બધું મેળવ્યું રાજા પાસેથી, મંદિર બંધાવી આપ્યું ને એટલે એનામાં આશીર્વાદ આપ્યા રાજાને કે ભાઈ તમને ભગવાનના દર્શન થશે. હવે એ બ્રાહ્મણ પણ ભક્ત હતા એટલે બ્રાહ્મણ ભક્તનું પ્રોમિસ પાડવા માટે થઈ અને ભગવાન કૃષ્ણએ ભગવાનને આવવું પડ્યું. ભક્તનું પ્રોમિસ પાડવા માટે હંમેશા ભગવાન આવે છે. અને ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર ભક્તની થકી આવે છે. તો આ રીતે આપણે લેવાનું છે. તો એ હંમેશા એટલા માટે જો નૃગ રાજાને પણ ભગવાનના દર્શન થયા કેમ કે ભક્તનું પ્રોમિસ હતું. એ બ્રાહ્મણ ભક્તનું પ્રોમિસ હતું કે ભગવાનના તમને દર્શન થશે. તો આપણે જ્યારે જો અહીંયા શું કે છે ભગવાનને લગતી વસ્તુનો ત્યાગ કરીએ છીએ, તેમને ભૌતિક માની લઈએ છીએ, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે.
તો અહીંયા આપણને ભગવાન આ શ્લોક દ્વારા આપણને સમજાવી રહ્યા છે કે ભાઈ મારી જે કંઈ પણ મારું કર્મ મારા માટે પ્રસન્નતા અર્થે કર્મ કરો એ ભૌતિક નથી, એ આધ્યાત્મિક કર્મ બની જાય છે. હા, ભગવાન કહી રહ્યા છે. તો જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે ને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. જો ભગવાન શું કહી રહ્યા છે, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, હા, તો જે ભગવાન આપણની પાત્રતા મુજબ આપણને જે પણ ધન સંપત્તિ આપે, શક્તિ આપે, સામર્થ્ય આપે, એ કર્મફળ થયું કહેવાય. તો એનો આપણે તિરસ્કાર નથી કરવાનો, આપણે એનો સ્વીકાર કરવાનો છે. હા, આપણે ભગવાનને એમ થોડી કહી શકવાના છે કે નહીં મને ધન સંપત્તિ નહીં આપો. હા, તો આ રીતે કર્મફળનો તિરસ્કાર નથી કરવાનો, ભગવાન જે આપે એનો સ્વીકાર કરવાનો છે. હા, કેમ કે બધું જે પણ જે છે ને એ ભગવાનની માલિકીનું જ છે. હા, આપણું કોઈ વસ્તુ છે નહીં, આપણે તો અહીંયા મહેમાન છીએ ભાઈ. હા, કોઈ વસ્તુ આપણી માલિકીની છે નહીં. તો એ જે ભગવાન ફળ આપે એનો સ્વીકાર કરી અને કર્મફળની ઈચ્છા પણ નથી રાખવાની, ભગવાન કહે છે, અને ન કર્મફળની ઈચ્છા રાખે છે. એટલે કર્મફળની ઈચ્છા પણ રાખવાની નથી. હા, તો આ જે બે વસ્તુને જો આપણે બેલેન્સ કરીએ છીએ, ભગવાનને તો ખબર છે કે આપણી પાત્રતા મુજબ આપણને શું આપવાનું છે. ભગવાન તો ત્રિકાળ જ્ઞાની છે. તો અને એને ભગવાન કહે છે કે એને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. જો સંન્યાસીની વ્યાખ્યા શું કહી ભગવાને, હા, હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. સર્વ દ્વંદ્વો એટલે કે સુખ દુઃખ, જય પરાજય, સફળતા નિષ્ફળતા, હા, તો આ બધા દ્વંદ્વો કહેવાય. અને આ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી જાય છે. તો આપણે સંસારમાં રહીને પણ આવા સંન્યાસી બનવાનું છે. અને ભગવાને ગઈકાલે એક શ્લોકમાં આપણે જાણ્યું હતું કે જો આપણે આધ્યાત્મિક કર્મ સિવાયના જે પણ કંઈ ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ નથી કરતા તો હંમેશા એ કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. હા, અને પછી કર્મના બંધનો ઉત્પન્ન થાય એટલે પછી આપણે પાછા નવા શરીર લેવા જ પડે પૂરા કરવા માટે. હા, કર્મના બંધનો આપણે જોયું ને કે જેટલી ઈચ્છાઓ વધારે હશે ને એટલા આપણે કર્મ બંધનમાં વધારે ફસાઈશું. એટલા માટે આપણું જીવન જે છે ને એ સાદું અને સરળ હોવું જોઈએ. જેટલી ઈચ્છાઓ વધારે એટલો આપણે ભગવાન પાસે જવાનો રસ્તો જે છે એને આપણે બંધ કરતા જઈએ છીએ. હા, અને અહીંયા ફરતા રહીશું. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. જો ભગવાને એકદમ કહી દીધું, હા, પરફેક્ટ, કે ભગવત ભક્તિમાં જોડાયા વિના સમગ્ર ખાલી કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. કર્મનો પરિત્યાગ કરવો એટલે કે બધું છોડી છાડીને સંન્યાસ લઈ લેવો. હા, તો એવો જો ત્યાગ કરીશું આપણે તો સુખી થઈ શકીશું નહીં. આપણને 6થા અધ્યાયમાં ભગવાને એ સંન્યાસ વિશે પણ કહ્યું છે, ધ્યાન યોગ વિશે પણ કહ્યું છે. આપણે આવતીકાલના અધ્યાયમાં સારી રીતે જાણીશું. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. હા, તો જો ભગવાન શું કહી રહ્યા છે, જે ભક્તિભાવે કર્મ કરતા હોય ને તો એનામાં ભગવાને આગળ 16મા અધ્યાયમાં દૈવી ગુણો વિશે ખૂબ બધું કહ્યું છે. જેમ જેમ આપણે ભક્તિ કરતા જઈએ એમ આપણામાં ક્રોધ ઓછો થતો જાય. પછી મન આપણું શાંત થતું જાય, વિશુદ્ધ થતું જાય. આપણા જે કલ્મશો જે છે ને એ દૂર થતા જાય ધીરે ધીરે. જેમ જેમ મહામંત્રના જાપ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, ભગવાનની સેવા અર્ચના કરીએ એમ આપણામાં નમ્રતા આવતી જાય. હા, આપણું મન કંટ્રોલમાં રહે, આપણી ઇન્દ્રિયો વશમાં રહે. અને આપણને જો ક્રોધ કરે ને એવા વ્યક્તિઓ ગમતા નથી. આપણને બહુ સારી રીતે વાતચીત કરતા હોય, પ્રેમથી વાત કરતા હોય એવા લોકો આપણને હંમેશા ગમતા હોય છે. હા, તો ભગવાન શું કહે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે ભક્તિ જે છે, ભક્તિ સેવા જે છે એ શુદ્ધિકરણની પ્રોસેસ છે.
તો આપણામાં એવા ગુણો ડેવલપ થતા હોય છે. એના માટે સેપરેટલી હેન્ડ ઓવર કરવાની જરૂર નથી. જેમ જેમ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીએ એમ એમ આપણામાં આ બધા ગુણોનો વિકાસ થાય છે. એટલા માટે ભગવાન કહે છે કે જે મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં પણ કદાપી લિપ્ત થતો નથી. અહીંયા જો બાજુમાં ચિત્ર જો ભગવાનના ભક્ત છે, હંમેશા બધા ભક્તોને પ્રસાદ વેચી રહ્યા છે. પ્રસાદનું પણ ખૂબ મહત્વ છે. તો આપણે એ પણ જોઈશું આગળ. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, એ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો ભગવાને એક આગળના શ્લોકમાં પણ કહ્યું હતું કે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ખાતર ખાલી ભોજન બનાવે છે અને ભોજન કરે છે તો એ પાપ જ ખાય છે, એવું ભગવાને કહ્યું હતું. એટલે આપણે હંમેશા ભગવાનને ભોગ લગાવી અને પછી આપણે એનો પ્રસાદ લેવાનો. ચલો બધા ચેટમાં લખજો કે કોણ કોણ ભોગ ધરાવે છે. બધા લખજો ભાઈ, ભોગ તો ભગવાનને ધરાવવો પડે. ભગવાન પાસે પત્રમ પુષ્પમ ફલમ તોયમ ભગવાન કે છે. આગળ આપણે જોઈશું. તો જેવી રીતે કમળનું પત્ર જે છે ને એ એના ઉપર એક આમ જેવું કેવું વેક્સ જેવું લેયર હોય છે. એના ઉપર પાણી આપણે ટીપું હોય ને તો એ ટીપું પણ લસરી પડે, એના ઉપર રહી જ ન શકે. તો એવી રીતે અહીંયા કમળનું ઉદાહરણ આપવામાં આવ્યું છે કે આપણે પણ જો ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરશું તો આપણે પણ આ પાપ કર્મોથી અલિપ્ત રહી શકીશું. આપણે જોયું હતું ને કે ભાઈ અનાજ, ફળ, શાકભાજી જે પણ કંઈ થાય છે, પૃથ્વીમાં ઉગે છે, અનેક જીવો એને જ્યારે બધું એની પ્રોસેસ થતી હોય ત્યારે અનેક જીવો મૃત્યુ પામતા હોય છે. ઇવન ટ્રાન્સપોર્ટેશનમાં પણ વાહનની નીચે આવીને પણ અનેક જીવો મૃત્યુ પામતા હોય. અનેક રીતે બધી અલગ અલગ રીતે જેને કહેવાય ને કે આપણે પાપ જે છે સાથે રહેલું જ હોય છે. આપણે જે ભોજન આપણે કરીએ ત્યાં સુધીમાં તો કેટલાય જીવોની હત્યા થઈ ગઈ હોય. તો એ ભગવાનને આપણે જયારે ભોગ ધરાવીએ છીએ ત્યારે શું થાય કે ભગવાન એ પાપ લઈ લે છે અને આપણને શું આપે છે? સ્પિરિચ્યુઅલ પાવર આપે છે. એટલા માટે હંમેશા કહે છે ભગવાન કે પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. તો આપણે ગૃહિણી હોય તો હંમેશા યાદ રાખીએ કે ભાઈ નહીં, મારે ભગવાન માટે ભોગ બનાવવાનો છે. તો એ રીતે આપણે આપણી ભાવનાઓને ખાલી આપણે ચેન્જ કરવાની છે. ઘરમાં આપણે ભાઈઓ હોય, પ્રભુજીઓ હોય તો એ ધન કમાતા હોય તો એમાં પણ આપણે વિચારીએ કે ભાઈ નહીં, આ મારે ભરણ પોષણ માટેનો થોડોક ભાગ આપણે જે પણ હોય એ રાખીએ અને બીજો આપણે થોડોક પાર્ટ જે છે એ ભગવાનના કાર્ય માટે આપણે દાન આપીએ. કૃષ્ણ ભાવનામૃતમાં આપણે જે કર્મ કરીએ તો એ જે છે એ આપણું આધ્યાત્મિક કર્મ થઈ ગયું કહેવાય. અને એમાં આપણને જો કૃષ્ણ ભાવનામૃતમાં દાન કરીએ છીએ, વ્રત તપ પણ જે આપણે કરીએ તો એ ભગવાનના પાસે આપણે પહોંચવાનું છે એવી ભાવના રાખીને કરીએ તો આપણે જે છે કે બધા આપણે સકામ કર્મ, નહીં તો આપણે વ્રત તપ દાન પુણ્ય જે પણ કંઈ કરીએ છીએ પણ એમાં આપણો ઈચ્છાને સ્વાર્થ જો જોડાયેલો હોય ને તો એ પણ સકામ કર્મ થઈ જાય. તો એટલા માટે ભગવાન કહે છે કે પાપ કર્મથી અલિપ્ત રહે છે. કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરવાનું છે. ભગવાન કહે છે અહીંયા પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. ભગવાન કહે છે તો આપણે પણ આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરીશું તો આપણે આ પાપ કર્મોથી છૂટી શકીશું. તો યોગીજનો જે છે, જો સાચો યોગી કોને કીધો છે ભગવાને કે અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે જ કર્મ કરે છે. તો સાચો યોગી કોને કહેવાય કે જે આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે. તો આપણે પણ ભક્તિ સેવા કરવાની છે તો આપણી પણ શુદ્ધિકરણની પ્રોસેસ આપણી થશે. આપણામાં પણ એવા દૈવી ગુણો વિકસશે અને ભગવાનના આપણે અંશ છીએ એટલા માટે ભગવાનના જેવા ગુણો અલ્પ પ્રમાણમાં આપણી અંદર પણ રહેલા છે. પરંતુ આત્મા ઉપર મોહમાયાનું લેયર ચડી જાય છે અને ઇન્દ્રિય તૃપ્તિમાં આપણે એટલા બધા પરોવાઈ જઈએ છીએ કે પછી એ આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને જાણી શકતા નથી. તો એટલા માટે આપણે આત્મશુદ્ધિ માટે આપણે કર્મ કરવાનું છે. ભગવાને તો કોઈ જરૂર નથી. ભગવાનને તો 56 ભોગની પણ જરૂર નથી. ભગવાનની તો સમૃદ્ધિ અનંત અને અપાર છે. આપણે જોયું હતું બીજા અધ્યાયમાં. આપણે આ બધું શેના માટે કરવાનું છે? આપણા માટે કરવાનું છે. અને મનુષ્ય જીવનનું ધ્યેય શું છે? ભગવાન પાસે આપણે પહોંચી શકીએ.
તો આપણા શીલા પ્રભુપાદ છે એમને આખું જીવન કૃષ્ણમય રહ્યા. હા, અને પાછું પોતે એનું અનુસરણ કરી અને આખા વિશ્વને બતાવી દીધું કે તમે આ રીતે જીવશો, ભગવાનને સેન્ટરમાં રાખીને જીવશો તો તમે પાપમાંથી છૂટી શકશો. અને ભગવાન શું કે છે, હવે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. જો જીવનમાં આપણને શાંતિ જોઈતી હશે ને, આજકાલ બધાને લગભગ આપણે ઘણા બધાના મોઢે સાંભળ્યું હશે કે ઘણું બધું છે પણ જીવનમાં શાંતિ નથી. હંમેશા આપણે ભયમાં જીવતા હોઈએ છીએ. પરંતુ જો આપણે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. જો અહીંયા આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ કે જે ઇન્દ્રિય તૃપ્તિમાં ઓલા સામાન્ય ડુક્કર હોય તો એને પણ ઓલી વિષ્ટા ખાવામાં પણ એને આનંદ આવતો હોય. તો આ રીતે જો ખાલી ઇન્દ્રિય તૃપ્તિમાં જ આપણે રચ્યા પચ્યા રહીશું, કે આપણે શરીરની ઈચ્છાઓ માટેના જો કર્મ કરવામાં રચ્યા પચ્યા રહીશું તો પછી ભગવાનમાં મનને એકાગ્ર કરી શકીશું નહીં. તો એટલા માટે એને જો અહીંયા ભગવાન આ અદ્વૈત પ્રભુનું ફોટો છે અને શાલિગ્રામની સેવા કરતા એ તો. અને આપણે આ રીતે ઇન્દ્રિય તૃપ્તિમાં નહીં પણ એમાંથી થોડાક જેને કહેવાય ને કે અલિપ્ત થઈ અને ભગવાન માટેના પણ કર્મ કરવાના છે. ભગવાનની પ્રીત્યર્થે, ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવાના છે. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. ચલો 9 દ્વાર કયા છે? હરે કૃષ્ણ. શરીરને ભગવાને 9 દ્વાર વાળું નગર કયું, કયા કયા છે? હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે? 9 દ્વાર કયા કયા છે? હરે કૃષ્ણ. ઓકે, 2 આંખો, પછી 2 કાન, પછી 2 નાસિકા, મોં, ગુદા અને જનનેન્દ્રિય, એ 9 દ્વાર વાળું નગર ભગવાને કહ્યું. હરે કૃષ્ણ. બધાનો મારો અવાજ આવી રહ્યો છે કે નહીં? હા, આવી રહ્યો છે. જી જી, ઓકે. તો આ 9 દ્વાર વાળું નગર કહ્યું ભગવાને શરીરને. તો જો આ રીતે આપણે કર્મ કરીએ છીએ તો આપણે આ 9 દ્વાર વાળા નગરમાં આપણે સુખેથી રહી શકીએ છીએ. તો શરીરના 9 દ્વાર આપણે જોયા. જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે તેવી રીતે તેના જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. જ્યારે આ જ્ઞાનનો પ્રકાશ ફેલાય આપણામાં, ત્યારે આપણને આ જ્ઞાન જે છે બધું સમજાઈ જાય છે. જેવી રીતે આપણે કેવું કે રાત્રે અંધકારમાં સૂર્ય ન હોય તો આપણને અંધારામાં આપણે જોઈ પણ ન શકીએ. તો એવી રીતે આપણે પણ આ 9 દ્વાર વાળા નગરમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાય તો આપણે સાચી સમજૂત, આપણે જે સાચું જ્ઞાન છે એ સમજાઈ શકે છે બધું, અને પ્રગટ થાય છે જ્ઞાન. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સિદ્ધો મુક્તિ પંથે આગળ વધે છે. જો ભગવાને કહ્યું મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય, તો આશ્રય કોનો લેવાનો છે? આપણે ભગવાનનો લેવાનો છે. અને એ જ્યારે આપણે આ મન, બુદ્ધિ અને શ્રદ્ધા અને આશ્રય ભગવાનમાં લઈશું ત્યારે આપણે આ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને, જો સંશયોથી વિશુદ્ધ એટલે કે આ જ્ઞાન ઉપર આપણે શંકા નથી કરવાની. સ્વયં ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે અને એને આપણે સહર્ષ સ્વીકાર કરવો જોઈએ, શંકા ન કરવી જોઈએ. તો આપણે આ મુક્તિના પંથ ઉપર આગળ વધી શકીશું. અને વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. જો આ પણ પંડિતની વ્યાખ્યા થઈ. પંડિતાહ સમદર્શિનઃ. તો પંડિત કોને કહેવાય? વિદ્વાન કોને કહેવાય? કે જે બધા જ જીવાત્માઓને સમદ્રષ્ટિથી જોતો હોય. જો અહીંયા આપણે ચિત્રમાં તમે જોઈ રહ્યા છો કે ગાય છે, તો ત્યાં પણ અહીંયા પરમાત્મા રહેલા છે. ગાયમાં પણ, પછી કૂતરામાં પણ પરમાત્મા રહેલા છે, પંડિતમાં પણ પરમાત્મા રહેલા છે, હાથીમાં પણ છે, આ મનુષ્યમાં પણ છે. તો બધા જ જીવાત્મામાં પરમાત્મા રહેલા છે.
એટલે આપણે સમદ્રષ્ટિથી કેળવવાની છે. હા, એ સમદ્રષ્ટિ કેળવવાની છે એટલે પછી એવું નહીં કે પછી આપણે જ્યાં પછી વાઘ કે સિંહ મળે તો એને પણ નમસ્કાર કરવાના છે કે એમાં પરમાત્મા રહેલા છે. હા, કે પછી કૂતરાને આપણે ઘરમાં લાવીને બેસાડવાનું છે. જ્યાં પણ ભગવાને જેના પોતપોતાના કર્મ પ્રમાણે જેને જ્યાં સ્થાન આપ્યું છે ત્યાં આપણે રહેવા દેવાના છે. હા, અને એટલા માટે અહીંયા આપણે સમદ્રષ્ટિથી જોવાનું છે. અત્યારે આપણે જે કે ભાઈ ગાયોની કત્તલ થઈ રહી છે, પશુ હત્યાઓ થઈ રહી છે, એટલે આપણે જીવદયા કેળવવાની છે. આપણને ભગવાન એ રીતે કહેવા માંગે છે કે ભાઈ સમદ્રષ્ટિ, કે ભાઈ અત્યારે જે બધા માંસાહાર પણ કરી રહ્યા છે તો એ પણ ખોટું છે. હા, એનું તો કેટલી બધી જેને કહેવાય ને કે ભગવાન એવી સજા કરે છે કે આપણે બધા અમુક શાસ્ત્રોમાં એવી બધી સજાઓ લખેલી છે. હા, કે ભાઈ આ બધું જે કરે ને આપણને ભગવાન આગળ કહેશે કે બધા જ જે જીવો છે ને અહમ બીજ પ્રદપિતા, હા, કે બીજ આપનારો પિતા હું છું બધા જીવાત્માઓને. અને એટલા માટે આપણે ભગવાનના બાળકો થયા કહેવાય. જે પણ જીવાત્માઓ 84 લાખ યોની છે એ ભગવાનના બાળકો છે. અને આપણે એક જીવને મારી અને બીજા આપણી જો આપણી જીભના સ્વાદ ખાતર આપણે એને આપણે કષ્ટ આપીએ છીએ તો એ પ્રકૃતિના કાયદાનું, ભગવાનના કાયદાઓનું આપણે ઉલ્લંઘન કરીએ છીએ. એટલા માટે અહીંયા ભગવાન કહી રહ્યા છે કે સમાન દ્રષ્ટિથી જોવાના છે. અને અત્યારે તો આપણે જોઈ રહીએ છીએ કે કેટલું અધર્મ વધી રહ્યો છે. આવો તો કેટલા અત્યારે તો મરઘા ઉછેર કેન્દ્ર અને ગાયોના કતલખાના ઓફિશિયલ તો જે ચાલતા હશે, પણ અનઓફિશિયલ તો એવા કેટલાય ચાલતા હોય છે. તો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે. હા, કોઈ જગ્યાએ દુષ્કાળ પડે છે, અતિવૃષ્ટિ થાય છે, અને આ બધું કેમ થઈ રહ્યું છે? કેમ કે આ બધો અધર્મ વધી રહ્યો છે. તો હવે ભગવાન આપણે સમદ્રષ્ટિથી જોવાના છે. જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પતો હરમય સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. જો ભગવાન શું કે છે, અને સાક્ષાત્કાર પામેલો પુરુષ પર બ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એટલે આપણે છે ને આપણે દીર્ઘદ્રષ્ટા થવાનું છે. કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. અને આત્મા કેવો છે? શાશ્વત છે, અવિનાશી છે અને ચિરસ્થાયી છે. એટલા માટે આપણે એવો પ્રયત્ન કરવાનો કે આપણે આ જન્મમાં જેવી ભક્તિ કરીએ અને ભગવાન સુધી આપણે પહોંચી શકીએ. તો આ રીતે અને ભગવાન કે છે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો આ આનંદને આપણે છોડવાનો છે. આપણે ભૌતિક મર્યાદાઓ, તો બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખભોગમાં રસ લેતો નથી, કેમ કે તે દુઃખના મૂળ છે. જો હાથી હોય ને એને સ્પર્શેન્દ્રિયમાં આસક્તિ હોય, એટલે હંમેશા હાથણીની પાછળ એ ભાગતો હોય. એ પછી ભમરો હોય તો ભમરોને ઓલા જેને કહેવાય ને કે શું આપણે કહેવાય પરાગરજમાં આસક્તિ હોય, કે એના ઉપર એમાં એ આસક્તિ હોય અને પછી મધ ઉત્પન્ન કરે ને એ જે બધી પ્રોસેસ છે તો એમાં એની આસક્તિ હોય. શિકારીને હરણમાં આસક્તિ હોય. અને પછી આપણે જે ઓલા ચોમાસામાં જીવડાઓ જોઈએ છે કે રાત્રે ઓલા પ્રકાશમાં એવા બધા લાઇટની આગળ પાછળ એવા ભમતા હોય કે પ્રકાશની આસક્તિ હોય એ લોકોને, પણ પછી બીજા દિવસ સવારે જોઈએ તો એ બધા મરેલા પડ્યા હોય. પરંતુ ભગવાન શું કે છે કે આવી ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા જે સુખો છે, પણ એ બધા દુઃખના મૂળ કારણ છે. એટલે હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. એટલે આપણે શું કરવાનું છે? આપણે જે આ ભૌતિક આસક્તિ છે, અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર જે છે એને આપણે છોડવાની છે. આપણી જરૂરિયાત પૂરતું આપણે જે કંઈ પણ કર્મ કરીએ કે એ બરાબર છે, પરંતુ આપણે જે આપણે વાત થઈ ને કે ભાઈ અત્યારનું જે લાઈફસ્ટાઈલ જે છે એનું ધોરણ એટલું બધું ઊંચું આવી ગયું છે કે એને આપણે મેન્ટેન રાખવામાં અને એ સુખો ઇન્દ્રિયોની તૃપ્તિ કરવામાં પછી આપણે ખરા ખોટા કામો અને અનર્થ કરતા થઈ જઈએ છે. લોન લેવીને ઉધારી કરવી ને આ બધું, અને પછી પાછું આપણી કેપેબિલિટી હોય ન હોય અને એના પાછળ આપણે કેટલા બધા ખરા ખોટા કામો કરતા હોય છે. તો એ બધામાં એને ભગવાન શું કે છે? દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. અને એમાં પછી આપણે કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. એટલે આપણે એમાં આનંદ લેવાને બદલે આપણે ભગવાનની સેવા કરવામાં અને ભગવાનને પ્રેમ કરવામાં આનંદ લેવાનો છે. જો આપણે બધા છે ને આ 4 કમાં ફસાયેલા છીએ. 4 ક કયા કયા? કંચન એટલે કે સોનું,
કંચન કાયા કીર્તિ તો આ રીતે આપણે કીર્તિ, કાયા, કંચન અને ચોથો કયો હતો? કામિની. એટલે સ્ત્રીઓ, એટલે કે કામ, વાસના. પછી જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. જો સાચો યોગી ભગવાને કોને કહ્યો કે જે આ શરીરનો ત્યાગ કરતા પહેલા એટલે કે મૃત્યુ પહેલા જે મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે અને વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે. સાચો યોગી કોને કહેવાય? જો ભગવાને એની વ્યાખ્યા કરી આપણને. આપણને યોગી એટલે કે જે ભગવા વસ્ત્રો પહેરી લઈને જે સંન્યાસ લઈ લઈને આપણે એને યોગી સમજીએ, સંન્યાસી કહીએ. પણ સાચો યોગી ભગવાને કયો કીધો કે જે શરીરનો ત્યાગ કરતા પહેલા જે મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે, વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો એ યોગી છે. એટલે આપણે આવા યોગી બનવાનું છે. અને આ રીતે ભગવાન કહે છે કે જે આ સાચો યોગી છે એ પરબ્રહ્મમાં મુક્તિ પામી શકે છે અને બ્રહ્મને પામે છે. તો આપણો આજે છે ખૂબ સુંદર મહત્વનો શ્લોક છે કે ભગવાન કહે છે જો આપણને જીવનમાં શાંતિ જોઈતી હશે તો આ શ્લોકને ખૂબ મહત્વનો છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોકમ હેશ્વરમ. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા એટલે ભોગવનાર, એન્જોયર. તો ભગવાન અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. આપણે બધા ભગવાનની સેવા કરવા માટે નિર્માયેલા છીએ અને આપણે ભગવાનની સેવા કરવાની છે. તો આપણને પણ અહીંયા તો આપણને ભોગવવું છે બધું, હે ને? આપણને એન્જોય કરવું છે. પરંતુ આપણે જો એમ જાણી લઈશું ને કે ભગવાન જ અલ્ટિમેટ એન્જોયર છે, બધા યજ્ઞોના સ્વામી ભગવાન છે, તો આપણી આ જે બધી જે મેન્ટાલિટી છે ને એ બધી છૂટતી જશે. અને ભગવાન કહે છે સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી તો સર્વલોક મહેશ્વરમ, બધા લોકના મહેશ્વર કોણ છે? ભગવાન છે. સુહૃદમ સર્વભૂતાનામ, સુહૃદમ સર્વભૂતાનામ એટલે ભૂતાનામ એટલે કે સર્વ જીવોનો, સુહૃદમ એટલે કે શુભેચ્છક મિત્ર. જો પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહીને ભગવાન આપણને ઘણીવાર અંતસ્ફૂર્ણા પણ કરાવે છે. શુભેચ્છક મિત્ર છે. આપણા જે પણ અત્યારની જે રિલેશનશીપ છે આપણી, જે પણ સગાવાલાઓ છે એ આપણા છૂટી જવાના છે. મૃત્યુ થયે ભગવાન આપણી સાથે હંમેશા રહે છે. બીજા શરીરમાં પણ આવશે. અનંત વર્ષો સુધી આપણે અનેક જન્મો લઈશું ને તોય ભગવાન તો આપણી સાથે જ રહેવાના છે. તો આ આપણે સાચી હકીકતને આપણે સમજી લેવી જોઈએ. અને ભગવાન કહે છે કે જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. જો મામ શબ્દ છે ને ભગવદ્ ગીતામાં વારે વારે ભગવાને રિપીટ કર્યો છે કે જે મને જાણી લેશે એ શાંતિ પ્રાપ્ત કરી શકશે અને સંસારના દુઃખોમાંથી શાંતિ પામી શકશે. તો આપણે બધાને તો શું જોઈએ છે? બધાને શાંતિ જોઈએ છે ને. કોઈને એવું અશાંતિ જોઈતી હોય છે? નથી જોઈતી. તો શાંતિ કેવી રીતે પ્રાપ્ત થશે? જ્યારે આપણે ભગવાનની ભક્તિ સેવા કરીશું અને ભગવાનમાં મનને એકાગ્ર કરીશું તો આપણે શાંતિ પ્રાપ્ત કરી શકીશું. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ આજુબાજુમાં પણ આપણને ઘણા લોકો કહેવા વાળા મળે છે કે ભાઈ બધું જ છે, પૈસે ટકે પણ સુખી હોય, પરંતુ બધા કહેતા હોય કે ભાઈ જીવનમાં શાંતિ નથી. હંમેશા આપણે ભયમાં જીવતા હોઈએ છીએ. તો જો શાંતિ જોઈતી હશે તો આપણે આ સૂત્ર આ છે ને શાંતિ ફોર્મ્યુલા શ્લોક કહેવાય છે. આપણે જો બીજા અધ્યાયમાં જો આપણે ઓલો શરણાગતિ શ્લોક જોયો તો એવી રીતે આ શાંતિ ફોર્મ્યુલા જોઈએ છે. તો આ શ્લોકને પણ વારે વારે આપણે વાગોળવું જોઈએ. જ્યારે પણ ક્યારેક આપણે એવો ફ્રી ટાઈમ હોય ત્યારે આ બોલવાનો શ્લોક યાદ રાખવાનો. તો આપણને પણ માઇન્ડમાં ફિટ કરી દેવાનો છે. આપણે કેવો સારો ફોટો આપણને ગમતો હોય તો એને આપણે ફોટો ફ્રેમ કરાવીને રાખીએ ને, તો એવી રીતે આ શ્લોકને પણ આપણે મગજમાં એવો જડી લેવાનો છે. તો આ રીતે આપણને જો શાંતિ જોઈતી હશે તો આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવું પડશે. તો આ સાથે અહીંયા અધ્યાય જે છે પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી
જય હરે કૃષ્ણ બધાને હરે કૃષ્ણ. હરે